in the satsang, Gurudev mentioned that Rahul Bhai has to do the recap of yesterday's satsang. So I would like to invite Rahul Bhai on stage. So it's Rahul Bhai, who happens to be Gurudev's brother. And for everyone to know, he's debuting, and this is his first time that he'll be speaking on stage, a speech in Gujarati. So while Gurudev has been giving satsangs since 50 years, this is Rahul Bhai's first time. So let's hear it for Rahul Bhai, everyone. ओम श्री जिनेश्वर भगवते नमः, ओम श्री परम कृपालु देवाय नमः, ओम श्री प्रत्यक्ष सद्गुरु देवाय नमः। સેલ્ફ પ્યોરિફિકેશન અને સેલ્ફ અપલિફ્ટમેન્ટના આ ફેસ્ટિવલમાં પર્યુષણનો સાચો અર્થ બતાવી ચારે બાજુથી અમને સ્વયં તરફ પ્રેરિત કરનાર હે સદગુરુદેવ, આપના અતિ પ્રિય પત્રાંક 505 પરની વ્યાખ્યાનમાલાનો પુનિત પ્રારંભ કરતા આપે અમને સમજાવ્યું છે કે આ પત્રમાં પરમ કૃપાળુ દેવે વિતરાગ દેવનું સ્વરૂપ, શ્રી ગુરુનો મહિમા અને ધર્મનો યથાર્થક્રમ સુંદર રીતે વણી લીધા છે અને તેથી જ પૂજ્ય પ્રભુશ્રીજીએ મુમુક્ષુઓનો આ આત્મકલ્યાણ અર્થે એને નિત્યક્રમમાં સ્થાન આપ્યું છે. પત્રના પ્રથમ વાક્યમાંથી 3 મુદ્દાઓ પર પ્રકાશ પાડતા હે ધર્મદાતા નાથ, આપે પહેલા પ્રકાશ્યું કે ધર્મ શું છે, જીવનમાં કેમ જરૂરી છે. ધર્મ એ ક્રિયા નથી, દ્રષ્ટિ છે. અમે દુઃખી છીએ કારણ કે એ ધર્મની દ્રષ્ટિનો અભાવ છે. વસ્તુ, વ્યક્તિ અને પરિસ્થિતિ બદલાવા કરતાં જો અમે જીવનમાં ધર્મનો પ્રકાશ રેલાવીશું તો અવશ્ય સુખી થઈશું. Do every activity with a smile. આપે દર્શાવેલ આ મંત્રના આધારે અમે અવશ્ય અમારા હેપી લવિંગ સોલને માણીશું. વાક્યનો બીજો મુદ્દો સમજાવતા આપે ફરમાવ્યું કે એવો ધર્મ કોનો હશે તો મને ફલીભૂત થશે. રાગાદી ભાવોનું ઉત્પત્તિ રૂપ હિંસા પર વિજય મેળવી જેઓ રાગ અને દ્વેષથી મુક્ત થયા છે, એવા વિતરાગ ભગવાનોએ બતાવેલા ધર્મથી જ મારું કાર્ય સિદ્ધ થશે. વિતરાગનો ધર્મ કહીને આપે અમને વિતરાગતાનું ટાર્ગેટ આપ્યું. વાક્યના ત્રીજા અંશના મર્મ ખોલતા આપે કહ્યું, આ ધર્મ પૂર્ણ સત્ય છે કારણ કે એ બતાવનાર સર્વજ્ઞ ભગવાનમાં નથી કોઈ અશુદ્ધિ કે નથી કોઈ અપૂર્ણતા. જાણવામાં સર્વજ્ઞતા છે અને કહેવામાં વિતરાગતા છે. તેથી તેમની પ્રામાણિકતા અંગે પૂર્ણપણે નિશંક થઈ હવે અમારે એ ધર્મનું સર્વાંગ આરાધનામાં લાગી જવું જોઈએ. જેમનું બોલવું નોટ, વોટ કે સપોર્ટ માટે નહીં, બલકે માત્ર ને માત્ર અમારી ખોટ કાઢવા માટે છે. એવા હે કૃપાવંત સાહેબજી, પત્રની આગળની રસ્મ યાત્રાનો પરમ લાભ પ્રદાન કરવા પ્રાર્થના છે. આજનો વિષય છે પરમ શાંત રસમય ધર્મ. મિત્રો, પર્વાધિરાજ પર્યુષણની આજની બીજી રાત્રિ સભાના સમાપને આરતીનો લાભ લેનાર ભાગ્યશાળીઓ છે સંજય અને માયા કોઠારી તથા પરિવાર અને અશોક અને કુમુદ મહેતા તથા પરિવાર. ધરમપુર આશ્રમમાં આજના સ્વામી વાત્સલ્યનો લાભ લેનાર વિજય અને રૂપલ છેડા તથા પરિવારને ચામર ભક્તિનો લાભ આપવામાં આવ્યો છે. આજના કલ્યાણકારી પ્રવચન પહેલા આપના સજીવન મૂર્તિને તિલક કરવાનો લાભ લેનાર ભાગ્યશાળી છે શ્રેયસ અને આરતી ઝવેરી તથા પરિવાર. ઓમ. नमो वीतरागी जिनेश्वर
ईश्वर विभु परम शांत रसमय धर्म हूँ ग्रहूँ त्रणे काળ वंदन कृपाळु प्रभु ए पूर्ण सत्य नो हूँ निश्चय राखूं परम प्रेमे वंदन अहो श्री गुरु संसार रोग नु औषध आप्યું संसार रोग नु औषध आप्યું सदा निश्चय हो ए यथार्थ स्वरूप हृदय प्रकाशो जन्म मरणादि बंधन निवृत्त थाओ क्लेश रूप संसार विराम पामो रत्न चिंतामणि भव सफल करूं प्रमाद छोड़ी हूँ जागृत थाऊं प्रमाद छोड़ी हूँ जागृत थाऊं हवे मारे कृपा निश्चय उपासवा योग्य छे हवे मारे कृपाळुनी આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે હવે મારે कृपाळुनी આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે શ્રીમદ રાજચંદ્ર વચનામૃત પત્રાંક 505 ઓમ વિતરાગનો કહેલો પરમ શાંત રસમય ધર્મ પૂર્ણ સત્ય છે એવો નિશ્ચય રાખો. જીવના અનધિકારી પનાને લીધે તથા સત્પુરુષના યોગ વિના સમજાતું નથી, તો પણ તેના જેવું જીવને સંસાર રોગ મટાડવાનું બીજું કોઈ પૂર્ણ હિતકારી ઔષધ નથી એવું વારંવાર ચિંતન કરવું. આ પરમ તત્વ છે તેનો મને સદાય નિશ્ચય રહો. એ યથાર્થ સ્વરૂપ મારા હૃદયની વિશે પ્રકાશ કરો અને જન્મ મરણાદિ બંધનથી અત્યંત નિવૃત્તિ થાવ. હે જીવ, આ ક્લેશરૂપ સંસાર થકી વિરામ પામ. કંઈક વિચાર પ્રમાદ છોડી જાગૃત થા. નહીં તો રત્ન ચિંતામણી જેવો આ મનુષ્ય દેહ નિષ્ફળ જશે. હે જીવ, હવે તારે સત્પુરુષની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
જીવનમાં ધર્મની જરૂર છે. જીવન ધર્મ વિના જીવી ન શકે. જીવનમાં ધર્મની આવશ્યકતા છે? ના. ધર્મ વિના પણ જીવન જીવી શકાય. જીવન જીવવા માટે રોજી રોટી જોઈએ. રોજી એટલે વર્ક, રોટી, રોટી. રોજી રોટી હોય તો જીવન જીવી શકાય. પણ શું માત્ર રોજી રોટી એ જ જીવન છે? જીવનમાં પ્રશ્ન તમે કર્યો કે ધર્મ વિના જીવન જીવી શકાય કે નહીં. હું પૂછું કે ગુલાબ વિના જીવન જીવી શકાય કે નહીં? અવશ્ય જીવી શકાય. પણ ગુલાબની સુગંધ ન હોય એ જીવનને જીવવું ક્યાં કહેવાય? નૃત્ય વિના જીવન જીવી શકાય? ઓફકોર્સ. દુકાનથી ઘરેથી દુકાન, દુકાનથી ઘર, ઘરથી દુકાન, દુકાનથી ઘર. પણ નૃત્ય વિના જીવનમાં જેમ સુગંધ નથી, નૃત્ય વિના જીવનમાં આનંદ નથી, સંગીત નથી, પ્રકાશ નથી. એમ તો હોળી દિવાળી વિના પણ જીવન જીવી જ શકાય. પણ હોળી દિવાળી હોય તો કંઈક કલર આવે લાઈફમાં, સુવાસ આવે, સુગંધ આવે, સંગીત આવે, પ્રકાશ આવે. જીવન તો જીવી શકાય, પણ મસ્ત જીવન જીવવું હોય તો એ જીવનમાં ધર્મ વણાયેલો હોવો જોઈએ. કોઈ વૃક્ષ હોય પણ એની ઉપર પાંદડા ન હોય, એના ઉપર ફૂલ ન હોય, એના ઉપર ફળ ન હોય તો એ વૃક્ષ તરફ જોવાની કેટલી મજા આવે. અને જે જીવનમાં પાંદડા ન હોય, ફૂલ ન હોય, ફળ ન હોય, ધર્મ ન હોય, સેવા ન હોય, એ જીવન ખરેખર મનુષ્ય જીવન કહેવું યોગ્ય નથી. ધર્મ વિનાનું જીવન એટલે યંત્રવત, મશીનની જેમ જીવન જીવવું. ઇંગ્લેન્ડમાં એક મોટા થિંકર, ફિલોસોફર, મેથેમેટિશિયન, નોબેલ પ્રાઇઝ વિનર બર્ટ્રેન્ડ રસેલ. તમારો જન્મ લંડનમાં થયો છે. એક રસેલ સ્ક્વેર છે, રાઈટ? રસેલ સ્ક્વેર છે, ત્યાંની હોસ્પિટલમાં જન્મ થયો. ના, તો તમારું રસેલ નામ છે એટલે. તમે આમાંથી શું છો? મેથેમેટિશિયન, થિંકર, ફિલોસોફર, નોબેલ પ્રાઇઝ વિનર? કાંઈ નથી, પણ કંઈ કારણ હશે, હવે છોડો. બર્ટ્રેન્ડ રસેલ, he authored a book, Principia Mathematica. So when I was doing my master's in 1990 in philosophy, મારો એક સબ્જેક્ટ હતો લોજિક, ઈસ્ટર્ન લોજિક એન્ડ વેસ્ટર્ન લોજિક. સો ઈસ્ટર્ન લોજિક એટલે કે ન્યાયમાં ગૌતમ, ગાંગેશ, આ બધા લોજિશિયન્સ અમે સ્ટડી કર્યા. વેસ્ટર્ન લોજિકમાં એરિસ્ટોટેલિયન લોજિક અને રસેલ્સ લોજિક. સો ડિફિકલ્ટ. આખી ક્લાસે મને રિક્વેસ્ટ કરી કે ઓનલી યુ આર અન્ડરસ્ટેન્ડિંગ, વી ઓલ આર નોટ અન્ડરસ્ટેન્ડિંગ, કેન વી ડ્રોપ ધીઝ લેક્ચર્સ? એટલે પેલું ઓપ્શન હોય તો કે ઓપ્શનમાં બર્ટ્રેન્ડ રસેલ્સ લોજિક છોડી દીધું અને આખી ક્લાસે છોડી દીધેલું. એમ કહેવાય છે કે આ પુસ્તક માંડ 10 થી 15 લોકો દુનિયામાં સમજી શક્યા હશે. એટલે કેવી ખોપડી હશે એ. બર્ટ્રેન્ડ રસેલ એના સંસ્મરણોમાં લખે છે કે I thought I was a very intelligent person till once it happened that I had gone to Africa.
અને ત્યાંના જે આદિવાસીઓ હોય એ ટ્રાઇબ્સમાં વચ્ચે રહેવાનું હતું એમને. અને રાત પડે અને દોઝ ટ્રાઇબલ પીપલ ભેગા થાય અને આપણે જેમ કેમ્પ ફાયર વગેરે કહીએ એમ કરી અને નૃત્ય કરતા હતા. એન્ડ યુ નો આ આદિવાસીઓમાં એક એટલી સારી પ્રથા છે કે કોઈ સિંગલ ડાન્સ નહીં કરે, બધા સાથે જ આમ એકબીજાને પકડીને ડાન્સ કરે. એટલે કોઈને પેલું હોશિયારી મારવાનો ચાન્સ નહીં મળે. 3 જણ ડાન્સ કરતા હોય ને તો અમુકના વળાંક વધારે એ હોય ટુ શો કે આઈ એમ કથક ડાન્સર એવી રીતે. પણ આ ગ્રુપ ડાન્સર જો અહીંયા પણ ધરમપુર આગળ બી બધા, સો દે ડાન્સ ઇન અ ગ્રુપ બિકોઝ દે જસ્ટ ડાન્સ આઉટ ઓફ હેપીનેસ. અને ફર્સ્ટ ટાઈમ બર્ટ્રેન્ડ રસેલ આ જોઈને કહે છે કે હું બહુ હોશિયાર તો બન્યો, પણ આ લોકો જેવી સરળતા, નિર્દોષતા, પ્રફુલ્લિતતા મારામાં નથી. પહેલી વાર એમને આંખમાં આંસુ આવ્યો. આટલા હોશિયાર વ્યક્તિ, કેટલું હસવાનું આપણે ભૂલી ગયા છે. કોઈ જોક ક્રેક કરે ને એટલે આપણું પહેલું સેન્ટેન્સ હોય પોઅર જોક. જોક has to be something stupid which makes you laugh. Now what is rich joke? If this is poor joke, what is intelligent joke? Intelligent problems હોઈ શકે, intelligent riddles હોઈ શકે. Joke has to be something. હું આમ બોલું, એક સરદારજી હતો અને બસ તમને કાંઈ ખબર નથી તોય હસવું આવી ગયું. હવે વધારે જોકે મશ્કરી ગુજરાતીઓના ઢોકળા ઉપર થાય છે, પણ એટલું સ્ટ્રેસફુલ લાઈફ થઈ ગઈ છે કે આપણે કોઈ જોક ક્રેક કરે તો હસવાને બદલે વી વોન્ટ ટુ જજ ધ જોક કે આ મારી લેવલનો નથી જ ને, સમજ નથી પડતી તને. પણ what have we done? You know, LAPP પર પાછળ ભાગતા L લક્ષ્મી, A અધિકાર, P પરિવાર અને P પ્રેઝિસ, આ 4ની દોડમાં મળી પણ ગયું લક્ષ્મી, અધિકાર, પરિવાર અને વખાણ. પણ લાઈફ એટલી સ્ટ્રેસફુલ બને કે કોઈ જોક ક્રેક કરે તો તમને હસવાને બદલે યુ સ્ટાર્ટ જજિંગ ધ જોક, યુ સ્ટાર્ટ જજિંગ ધ પર્સન. વાય? ગઈકાલે એ જ તો વાત કરી કે ધર્મની જરૂર છે, કારણ કે ધર્મના અભાવે દુઃખ ક્રિએટ થાય છે. અને ધર્મની દ્રષ્ટિ મળે તો પુણ્યના ઉદયમાં કે પાપના ઉદયમાં એ સુખી રહી શકે. એટલે ધર્મની જરૂર છે. એ ધર્મના પ્રણેતા હોવા જોઈએ વિતરાગ પુરુષ. મારા ભાઈએ જેમ કીધું તેમ રાગ દ્વેષ ને અજ્ઞાન થી મુક્ત થયા છે એવા વિતરાગ, ખાલી જ્ઞાન નહીં, ખાલી દ્વેષ રહિતતા નહીં, પણ રાગ રહિતતા પણ છે, પૂર્ણ શુદ્ધ અવસ્થા છે. એવા વિતરાગ ભગવાન પ્રણીત મોક્ષ માર્ગ અથવા તો ધર્મ એ જીવનું કલ્યાણ કરશે. અને એ પૂર્ણ સત્ય છે એનો નિશ્ચય કરવો. વિતરાગના આ ધર્મ માટે પરમ કૃપાળુ દેવે 2 વિશેષણ વાપર્યા છે. વિતરાગનો કહેલો પરમ શાંત રસમય ધર્મ. ધર્મની આગળ 2 એડજેક્ટિવ છે, રસમય અને પરમ શાંત. પરમ શાંત રસમય ધર્મ. વિતરાગ પ્રણીત જે ધર્મ એ કેવો છે? 2 એડજેક્ટિવ્સ, રસમય અને પરમ શાંત. બસ આ 2 ચીજ સમજાવી છે. પરમ શાંત રસમય ધર્મ કેવો છે? પરમ શાંત રસમય. આ 2 શબ્દમાં જાણે અનુભવનો નિચોડ છે. જો આત્મસિદ્ધિ શાસ્ત્ર માટે જેનું ઓનલાઈન કોર્સનું હમણાં લોન્ચ થયું, 2 year સર્ટિફિકેટ કોર્સ, અને
હમણાં તો શ્રીમદ રાજચંદ્ર મિશન આપશે સર્ટિફિકેટ. વેરી સૂન શ્રીમદ રાજચંદ્ર યુનિવર્સિટી સર્ટિફિકેટ આપશે. Once the university is established, work is going on, but once it is established, so certificate is not important, પણ એ બાને જે ઊંડો અભ્યાસ થાય એ ક્યાંક તારી અંતરાત્માને જાગૃત કરશે. તો આત્મસિદ્ધિ શાસ્ત્રને હું શાસ્ત્રોનો નિચોડ કહું. નિશ્ચય સર્વે જ્ઞાનીનો આવી અત્ર સમાય. તો આ પત્રના આ બે શબ્દને હું અનુભવનો નિચોડ કહું. આ બે વિશેષણ તમને થશે આ બેમાં એટલું શું છે? શું છે? 9:55 મારે પૂરું કરવાનું જ છે. 5 મિનિટ આરતીનું અનુષ્ઠાન, એટલે મારે પૂરું કરવું પડશે, પૂરું થશે નહીં. એટલું ભરેલું છે આ રસમય અને પરમ શાંત. અને ધીસ બિકમ્સ યોર ચેકલિસ્ટ. તમે થોડો બી કરતા હો ધર્મ, જે કરતા હો, જે તમારી શક્તિ હોય, જેવી તમારી રુચિ હોય, જે સાધનના માધ્યમથી તમે કરતા હો, તમે પરમ શાંત રસમય થઈ રહ્યા છો કે નહીં, એ તમારું ચેકલિસ્ટ. કોકપિટમાં ચેકલિસ્ટ હોય અને એક ચીજ ચેક કરતા જાય અને ટીક કરતા જાય અને પછી ટેક ઓફ કરે. અમદાવાદ વખતે જે બી બન્યું હશે તે પણ, બાકી બધું ચેકલિસ્ટ. અને તમારે મારી પાસે આવીને પૂછવાની જરૂર નથી હું પ્રગતિ કરી રહ્યો છું કે નહીં. તમારે ખાલી આ ચેક કરવાનું, આજે જે વાત થશે એવો જો તમારી ભાવ દશા હોય તો તમે જે કરો છો તે ધર્મ અને એ વિતરાગ પ્રણીત જ હોઈ શકે. આમ બિંદુમાં જાણે સિંધુ, સિંધુ એટલે સમુદ્ર અને બિંદુ એટલે ડ્રોપ. એક ડ્રોપમાં જાણે આખો સાગર સમાવી દીધો હોય એવો અનુભવનો નિચોડ. લેટ મી ટોક અબાઉટ રસમય ફર્સ્ટ. રસમય અને પછી પરમ શાંત અને એ પૂર્ણ સત્ય છે એવો નિશ્ચય કરવો. બસ આટલી વાત કરી. અને હાઉ ડુ યુ ગો અબાઉટ, એના માટે હવેના 2 દિવસ ગુરુ તત્વ અને ગુરુ તત્વનો મહિમા એના ઉપર વાત ચાલશે. એટલે વિતરાગનું સૂક્ષ્મ સ્વરૂપ ગઈકાલે જોયું, એનું જ કન્ટિન્યુએશન છે કે પરમ શાંત રસમય જેમની દશા છે, પૂર્ણતા છે. એટલે દેવનું સ્વરૂપ 2 દિવસ, હવે 2 દિવસ ગુરુ તત્વની નેસેસિટી અને મહિમા, અને પછી ધર્મ એટલે કે મોક્ષ માર્ગ, એનો ક્રમના 4 સ્વાધ્યાય દ્વારા આ 3 દેવ ગુરુ ધર્મની ક્લેરિટી કરતાં બી એક રિવિઝન, અને એમ કરતાં આપણે મુક્તિનું ઇન્ક્લિનેશન વધારવાની કોશિશ કરશું. રસ શબ્દ જ અનુભૂતિજન્ય છે. રસ શબ્દ તમે રસ બોલો, લીંબુનો રસ, કેરીનો રસ. હું તો હમણાં પમ્પકિનનો રસ પીવું છું, ડાયટ પર છું, અને આઈ ફોગોટન ધ ટેસ્ટ ઓફ ઓરેન્જ, આઈ ફોગોટન ધ ટેસ્ટ ઓફ વોટરમેલન. દરરોજ સવારના પમ્પકિન જ્યુસનો આવે, એન્ડ એનો કયો ટેસ્ટ છે એ જ ખબર નથી પડી. આટલા વખતથી પીવું છું તો પણ ઇટ્સ ગુડ કુલિંગ ઇફેક્ટ એન્ડ ઇટ્સ હેલ્પિંગ મી આઉટ. તો રસ શબ્દ એક નોઈંગ કરતા ફિલિંગ લેવલનું ભાન કરાવે છે, અનુભૂતિજન્ય છે. ટુ નો સમથિંગ ઇઝ વન થિંગ એન્ડ ટુ ફીલ ઇઝ સમથિંગ એલ્સ. So when we use the word ras, it's more of feeling, સંવેદન, એક્સપિરિયન્સ. આમ અનુભવ. તમે એમ લાગે કે નિર્વિકલ્પ અનુભૂતિ એ જ અનુભૂતિ છે, એમ નહીં. ટુ ફીલ સમથિંગ ઇઝ અનુભૂતિ. અને રસ શબ્દ અનુભૂતિજન્ય છે. આ રસ શબ્દ કેમ પરમ કૃપાળુ દેવે ધર્મ માટે વાપર્યો, અને એક 9 રસમાંથી કયો રસ? તો કે પરમ શાંત રસ. પહેલા રસ શબ્દના 2 અર્થ તમે સમજી લો. રસ એટલે ગતિ, રસ
એટલે સ્વાદ. રસનો સંબંધ સ્વાદ સાથે, રસનો સંબંધ ગતિ સાથે. પહેલો અર્થ રસનો ગતિ, ફ્લો, ફ્લુઇડિટી, પ્રવાહમાં વહેવું, જીવિત. અટકો તો સડો, વહો તો જીવિત રહો. અને ધર્મ રસમય છે, ગતિ છે, પ્રગતિ છે. આર યુ રિયલાઇઝિંગ? એ કંઈ મિકેનિકલ રિચ્યુઅલથી કંઈક ઉપર અર્થ થતો હોય એવું લાગે છે. એક ગતિ છે. એક કૂવાનું પાણી છે અને એક હોજનું પાણી છે. હોજ એટલે તમે બાથટબ લઈ શકો, જેમાં ઉપરથી પાણી ભરવાનું હોય, ઓર સે સ્વિમિંગ પુલ, વોટ એવર યુ વોન્ટ ટુ ટેક. તો એક કૂવો છે, એક હોજ છે. એક કૂવાનું પાણી છે, એક હોજનું પાણી છે. કૂવાનું પાણી ભીતરથી આવ્યા કરે છે અને હોજમાં પાણી નાખવું પડે છે. અને જેમ જેમ તમે પાણી કૂવામાંથી કાઢો એટલે નવું પાણી આવ્યા કરે છે, because it is connected to the reservoir or connected to the source. એટલે આવ્યા જ કરે છે, ગતિ કરે છે. હોજમાં ગતિ નથી, અટકેલું છે. અને અટકેલું છે એટલે પાણી સડે પણ છે. ત્યારે કૂવાનું પાણી સડતું નથી, કારણ કે ઇટ ઇઝ કનેક્ટેડ ટુ ઇટ્સ રિઝર્વોયર. મે ઇટ બી અ સી, એન ઓશન, કોઈ ઝરણું, પણ એટલે એમાં નિરંતર ગતિ છે. તમારા જીવનમાં ધર્મ હશે તો તમારા જીવનમાં ગતિ હશે. બોર્ડમ નહીં હોય, ગતિ હશે, એક સ્વાદ હશે. હું વાત તો હજી ગતિની કરું છું. તો કૂવાનું પાણીનું પહેલું લક્ષણ એ છે કે સાગર સાથે જોડાયેલું છે, એના સોર્સ સાથે જોડાયેલું છે. એટલે ક્યારે બી ખૂટતું નથી અને નિરંતર ગતિ થતી રહે છે. તમે 25 બાલડી પાણી કૂવામાંથી કાઢ્યું હોય તો બી પાછી એ જ લેવલ આવે, બિકોઝ પહેલાં સોર્સમાંથી પાણી રિપ્લેસ થતું રહે. અને જાણે કૂવો એટલે એક બારી જેના વડે વિરાટ પ્રગટ થયા જ કરે છે. સમુદ્રની વિરાટતા કુવારૂપી બારી વડે પ્રગટ થયા જ કરે છે, થયા જ કરે. અને ધર્મ એટલે પરમાનંદ સ્વરૂપ, પરમાનંદ તત્વ, એ પ્રગટ થયા જ કરવું જોઈએ. ધર્મના ફર્સ્ટ સ્ટેપથી લઈને ધર્મના લાસ્ટ સ્ટેપ સુધી આનંદ, નિત્ય નવીન આનંદ. આજે મેં ભક્તિ કરી અને જે આનંદની પ્રાપ્તિ થઈ, કાલે હું એ જ ભક્તિ કરું, કંઈક નવીન આનંદની અનુભૂતિ થાય. ગતિ હોવી જોઈએ. ડે બાય ડે યુ ફીલ કે તમારી ભક્તિની ઇન્ટેન્સિટી ડીપર ને ડીપર થતી જાય છે. સો જાણે સમુદ્ર બારી વડે એટલે કે કૂવા વડે પ્રગટ થતું હોય, એવી તે પરમાનંદ તત્વ ધર્મમાં પ્રગટ થયા કરે. વળી કૂવાનું પાણી પીવા લાયક બને છે. સમુદ્રનું પાણી પીવા લાયક નથી રહેતું, બહુ ખારું હોય છે. કોઈ સમુદ્રમાં સ્નાન કર્યું હોય તો ખબર પડે કે કેટલું સોલ્ટી છે વોટર. એ જ સમુદ્રની પાણી કૂવા વડે બહાર પ્રગટ થાય છે, પણ એ પીવા લાયક બને છે, પચવા લાયક બને છે. કેમ? કારણ કે સાગરનું પાણી પૃથ્વીના અનેક લેયર્સમાંથી પાસ થતું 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 કૂવા દ્વારા બહાર નીકળે. એ પૃથ્વીના લેયર્સ એ સોલ્ટને એબ્ઝોર્બ કરી લે છે. એટલે કૂવાનું પાણી મીઠું લાગે, પીવા લાયક લાગે છે, પચવા લાયક બને છે, જે સમુદ્રનું પાણી નથી બનતું. સમજાય છે? એટલે વિરાટ ખુલતું જાય છે, ગતિ કરતું જાય છે. એ ગતિનું નામ છે રસ. એક ધબકાર છે. તમારો ધર્મ મરેલો છે કે તમારા ધર્મમાં ધબકાર છે?
આ છોકરાઓને જો કઈ રીતે સાંભળે છે, ધબકાર દેખાય, અને એને તો કેવા આમ કરેલા ડોહાની જેમ બેઠા રહે. આ ધબકાર છે, આ મરેલો ધર્મ છે, આ મરેલો ધર્મ છે, આ ધબકાર છે. અને એજના કારણે નથી, રુચિના કારણે છે. તમે ઉપવાસ કરો તો બી એક ધબકાર હોવો જોઈએ, તમે ભક્તિ કરી તો એક ધબકાર હોવો જોઈએ, તમે સત્સંગમાં બેસો તો બી એક ધબકાર હોવો જોઈએ. અને એ ધબકારનો પડઘો બી પડે છે. જુઓ, તાલી જરૂર નથી, આવું કશે જોયું બી નથી કે આ કઈ મનોરંજનનું કાર્યક્રમ છે. નો, પણ એ લોકો કઈ અહીંયા પેલું સાયલેન્સનું કઈ ઇન્સ્ટ્રક્શન હોય છે ને, શું મોબાઈલને સાયલેન્સ મોડ પર મૂકો અને દર 5 મિનિટે તાલી પાડો, એવું બોર્ડ કંઈ હતું? એ લોકોને કંઈક સમજાયું, કંઈક ટચ થયું, કંઈક સાચું લાગ્યું, કંઈક સારું લાગ્યું, પછી બાજુમાં જોતા નથી કે આ તો તાલી પાડતો નથી, હું શું કામ પાડું? એ તાલી પાડવા લાગે છે. A tear in your eye, clap, આનંદથી નૃત્ય, આ ધબકાર કહેવાય. એટલે કીધું સજીવન મૂર્તિમાં ધર્મનો ધબકાર છે, જે પથ્થરની મૂર્તિમાં નથી. વચનામૃતમાં ઘડી ઘડી સજીવન મૂર્તિ તો મૂર્તિ જ છે, પણ સજીવન હોવાથી એક ધબકાર છે. શેનો ધબકાર? હાર્ટનો નહીં, ધર્મનો ધબકાર છે. એટલે મિકેનિકલ બને તો એને ધર્મ માનતા નહીં, ટીક કરતા નહીં. તમારું ધ્યાન, તમારી ભક્તિ, તમારો સ્વાધ્યાય, બિકોઝ એ ધર્મમાં ગણતરી નહીં પામે. ધબકાર હોવો જોઈએ, ગતિ હોવી જોઈએ. તમે જે ભાવ દશામાં સત્સંગમાં આવ્યા, સત્સંગમાંથી નીકળો ત્યારે ગતિ થયેલી હોવી જોઈએ. થોડો તો ફેર તમારી ભાવ ગતિમાં હોવો જોઈએ. આજે મને મિનિમમ 30, 31, 32 email મહિલા કે yes, we started with a smile and everything was fine. The same husband was good. Same husband. The same house, that same small house didn't seem small. Everything, like, I just don't want more. I have everything because I have a smile. અને ખાલી હોઠ પર નહીં, કપાલ પર બી હોવી જોઈએ ને હૃદય પર બી હોવી જોઈએ. યુ કેન નોટ લાઈક ધીસ. પેલા ત્રિશુલ કાઢ તારું કપાલનો. એટલો સ્ટ્રેસમાં કેટલાક લોકોને મેં ધ્યાનમાં જોયું, એવા એકાગ્ર થતા હોય, મેં કીધું આવું તો કરવું જ નથી મારે. આમ ત્રિશુલ કરે આપણે તો એની ટાઈમ બસ બ્લાસ્ટ થશે. કુંવર તો એમ થાય કે એક ત્રિશુલ આપી દે, એકદમ શિવ ભગવાન જેવા લાગશે. ના, કપાલ પર બી જ્ઞાનીના કપાલનું દર્શન કરો તો લાગે કે કોઈ ભાર જ નથી. ન વર્તમાનનો છે, ન ભવિષ્યનો છે, ન ભૂતકાળનો છે. બહુ ઉત્તમ છે. હજી તો મેં વાત કરી કે રસનો એક અર્થ ગતિ, અને ધર્મ રસમય છે, એટલે ધર્મ ગતિશીલ છે. બધી ચીજ માટે વાય જાગે, એ તો ધર્મનું બહુ ઉત્તમ લક્ષણ છે. તમે વાય નહીં પૂછો, બસ ભગવાને કીધું છે એટલે છે. ભગવાને કીધું એટલે છે, પણ આઈ વોન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ હાઉ, વાય. સો ઇન ફેક્ટ યુ શુડ એન્કરેજ યોર કિડ્સ ટુ નોટ એક્સેપ્ટ એઝ ઇટ ઇઝ, પણ આસ્ક વાય. કેમ જયવૈરાયનો સૂત્ર સવારના સ્નાત્રમાં આ બહુ મખંડા સુધી જ બોલાય છે. હજી તો બીજી 2 કડી છે, પણ બિચારા ચૈત્યવંદન કરનાર ભૂલી જતા હશે. તો તમે જ સમજાવો જયભાઈ કે 5 કડીનું જયવીરાયનું, ના મને તો આવડે જ છે, 5 કડીનું જયવીરાયનું સ્તોત્ર છે. અને ચૈત્યવંદનમાં આખું જયવીરાયનું જૈનમ જયતિ શાસનમ સુધી બોલવાનું. પ્રધાનમ સર્વ ધર્માણમ જૈનમ જયતિ શાસનમ, એ 5 કડી સુધી બોલવાનું. આઈ હેવ ગિવન યુ ઇનફ ટાઈમ ટુ થિંક. અને આપને સ્નાત્રમાં ખાલી 3 કડી સુધી બોલવાનું હોય છે, 2 કડી નહીં. આવું તમે કેટલા વર્ષથી કરો છો? 20 વર્ષથી. જોઈએ કે ધર્મ ગતિશીલ છે કે નહીં. બોલો કેમ?
અને તો મને તો પૂછવું જોઈતું, તો મારી પાસે જવાબ છે. તમારે કેમ તો જાગવું જ જોઈએ કે નોર્મલ દેરાસરમાં ચૈતન્ય વંદન કરીએ છીએ તો 5 ગાથા બોલીએ છીએ, પણ સવારના સ્નાત્ર કરીએ છીએ અને ચ્યવનને જન્મ 2 હોય તો ચ્યવન કલ્યાણક પછી જે ચૈત્યવંદન હોય છે એમાં 3 જ કડી બોલે છે, છેલ્લે સુધી બોલતા નથી. પ્રધાનમ સર્વધર્માનમ જૈનમ જયતિ શાસનમ આપણે બોલતા નથી. કેમ? સાહેબ ટ્રાય નો પ્રોબ્લેમ. કે શાસ્ત્રમાં ભગવાનનો જન્મ થાય પછી ધર્મની સ્થાપના થાય. જન્મ નહીં, કેવલ જ્ઞાન પામે ત્યારે શાસનની સ્થાપના થાય. એટલે કે શાસન હજી સ્થપાયું જ નથી, એટલે જૈનમ જયતિ શાસનમ ન બોલાય. સિમ્પલ. સી ગુડ ટ્રાય એન્ડ ઇટ વોઝ રાઈટ. જન્મ બિકોઝ આપણે અવતારવાદમાં માનતા નથી, એટલે જન્મથી નહીં, પણ જ્યારે શાસન સ્થાપે એના પછી જ્યારે ચૈત્યવંદન કરવાનું આવે તો જૈનમ જયતિ. સિમ્પલ ચીજ. વાય ડુ યુ નોટ વોન્ટ ટુ નો? વાય? કેમ આપણે ધરમપુરના જિનાલયમાં તો આપણે જે ટ્રેડિશનલ આરતી છે, જય જય આરતી આદિજી નંદા અને મંગલ દીવો એ જ કરીએ છીએ, અને અહીંયા આપણે કેમ કંઈક બીજી આરતી કરીએ છીએ? ભાઈ જીગરભાઈ, નહીં હોય તો હું સમજાવીશ, ડોન્ટ વરી. હા, પણ ટ્રાય કરો તમે. સો દેટ નિત્ય નવીન બધાની કનેક્શન મોનોટોનસ બી ના થઈ જાય. આમાં અમે પહેલામાં બી કનેક્શન જ રહે છે. હા, અમે જય જય આરતીમાં કંટાળો નથી આવતો. અમે આરતી ઉતારી રાજા કુમારપાલે બોલે ત્યારે અમને બહુ ભાવ આવે છે કે બસ કુમારપાલના અંતરમાં જે ભાવ એવો મને પ્રગટે. બહારનો થાટ હું કરું કે ના કરું, હાથી પર આવું કે ના આવો, 108 કે 1008 દીવડાની આરતી કરું કે ન કરું, પણ કુમારપાલ જેવો કુમારપાલ રાજાના ઉપકરણ હોય કે ન હોય મારી પાસે, મારું ગજુ બી નથી, પણ એના જેવું અંતઃકરણ મારું હોય કે આખું જૈન શાસન ક્યાંય બી આરતી કરતો હોય, મંગલ દીવો ચાલતો હોય, આરતી ઉતારી રાજા, અરે કેટલા હજારો લોકો આરતી કરે છે, મંગલ દીવો કરે. તમે કુમારપાલ રાજાની જ આરતી કેમ વખાણો છો? કેવું અંતઃકરણ હશે? હું તો હંમેશા એ જ માંગુ કે ઉપકરણ તો મારી આટલી જ શક્તિ છે, 5 દીવડા કરી અને આટલી તમે વધારે તમે ચાંદીનો થાળ રાખો. હું તો ચાંદીનો થાળ બી નથી રાખતો. તો મારા આજુબાજુના લોકો આદિવાસીઓ ખાવા પીવાના ફાફા હોય તો હું ચાંદીના થાળમાં પ્રભુની આરતી નહીં કરું. એટલે ત્યાં તો ચાંદીનો થાળ બી નથી રાખતા, પણ મને કંઈ વાંધો નથી, કશે એવો કરે તો. પણ ઉપકરણની એટલે કે સામગ્રી વસ્તુઓ કરતા અંતઃકરણ કેવું હશે? આરતી ઉતારી રાજા કુમારપાલ, એ આરતીમાં કેવા ભાવ ઉછળ્યા. ગંધર્પદ, ગુરુ સામાન્ય કેવલી અને શિષ્ય ગંધર્વ ભગવાન. જ્યારે સૈનિકનો આત્મા નરકમાંથી નીકળી અને પદ્મનાભ નામે તીર્થંકર થશે આવતી 24મીમાં, ત્યારે એમના પ્રથમ ગંધર્વ હશે કુમારપાલ રાજાનો જીવ. એમના ગુરુ આચાર્ય હેમચંદ્ર સુરી, એ કલિકાલ સર્વજ્ઞ યુગ પુરુષ, પણ સામાન્ય કેવલી થઈને મોક્ષે જશે. પણ શિષ્ય એ કેવા ભાવ હશે? તો એક કેમ નહીં? રસલભાઈ મોડું થાય અને પેલી 2 આરતી થાય, એના કરતાં જલ્દી પતાવી દેવું એવું તો કારણ ના હોય. હા, આટલા દૂરથી આવે 5 મિનિટ વધારે, એમાં કાંઈ વાંધો નથી. તો કેમ? કારણ કે જિનેશ્વર ભગવાનની આરતી કરવાની હોય તો જે આ ટ્રેડિશન એક્સેપ્ટ થયું છે અને એ જ કરવું જોઈએ. એનાથી વિરુદ્ધ કરવાનો આપણો ભાવ બી ના હોવો જોઈએ. ટ્રેડિશન છે, શાસ્ત્રોક્ત તો છે બી નહીં, કારણ કે થોડા વર્ષો પહેલાં જ આ આરતીનું સિસ્ટમ સ્ટાર્ટ થઈ છે. એટલે શાસ્ત્રોક્ત છે એવું નથી, પણ આ ટ્રેડિશન છે. ઇફ યુ ડોન્ટ હેવ અ મેજર રીઝન વાય ડુ યુ વોન્ટ ટુ ગો અગેન્સ્ટ ધ ટ્રેડિશન, ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ ધ ટ્રેડિશન. પરંતુ ગુરુની આરતી થાય તો ગુરુની આરતીમાં મારે ઘણા સાધુ ભગવંતો સાથે વાત તો કે એમાં કોઈ નિયમ નથી, કારણ કે બધાના ગુરુ જુદા જુદા હોય. એટલે ગુરુ આરતીમાં તમારે જે કરવું હોય તે કરો. અને અહીંયા આપણે ગુરુની આરતી કરીએ છીએ એટલે જુદી જુદી કરીએ છીએ.
પણ જો સવારના આપણે સ્નાત્ર કરતી વખતે આપણે તીર્થંકર ભગવાનની આરતી કરતા હોય તો ટ્રેડિશનલ જે આરતી મંગલ દીવો છે, એટલે પાર્શ્વનાથ ભગવાનની બી આરતી કરતા હોઈએ તો બી જય જય આરતી આદિજી નંદા. એ સો આઈ એમ સેઇંગ જસ્ટ have that inclination to understand. કોઈ એક બે જણ તમને સમજાવી ન શક્યું એટલે ધર્મ હંબક છે ને રિચ્યુઅલ્સ બધા રિજિડ છે એવું નથી. તમે જાણકાર પાસે જાઓ અને પછી બી તમને લાગે કે કોઈ વાર આ રિચ્યુઅલમાં મારું મન બહુ લાગતું નથી પણ આમાં વધારે લાગે, તો તમને જે ગમે, જે રુચિ ને જેટલી શક્તિ હોય તે કરો, પણ ગતિ હોવી જોઈએ. આમ ચાલો આ આરતી ચાલે છે, હવે બસ આ છેલ્લું પતે જઈને જયતી શાસનમ આવે, આ મહાવીર પ્રભુની જય આવે એટલે આપણે આવી ભાગીએ ઘરે. એમ નહીં, આમ એન્ડ સુધી જોડાયેલા રહો. ક્યારેક કયો શબ્દ તમારી ભાવદશા બદલી નાખશે, તમારી લેવલ ચેન્જ કરી દેશે, કોઈ તમારું ગુણ સ્થાનક ચેન્જ કરી દેશે. કોઈ એકાદ ઘટના, કોઈ એકાદ દ્રષ્ટાંત, કોઈ એકાદ શબ્દથી તમારી ભાવદશા, તમારી દ્રષ્ટિકોણ બદલાઈ જશે. સો મેક નો. અને બીજું અર્થ મેં કીધું રસ એટલે સ્વાદ. લીંબુનો રસ યાદ કરો, સાંભળો પહેલા, લીંબુનો રસ યાદ કરો. મનમાં, જીભમાં ન બી આવ્યો હોય પણ મનમાં બી કોઈક સ્વાદ આવ્યો? મોડું કરીને બતાવો. હા, એક સંગીતા લલવાની પાસે જ કાન છે, એ જ સાંભળે છે અને એને જ કર્યું, બીજા કોઈએ ના કર્યું. પણ એક સ્વાદ, કારણ કે લીંબુનો તમે સ્વાદ લીધો છે એટલે લીંબુ અત્યારના પ્રત્યક્ષ ન હોય, ખાલી એનો શબ્દ બી હોય તો એક સ્વાદની અનુભૂતિ કરો છો. એવી રીતે આત્મા, અને હજી આત્મા ન લાગ્યો હોય તો પરમાત્મા કે સદગુરુ, કોઈકનો પણ તમને સ્વાદ આવ્યો, એ શબ્દ બોલું, પરમ કૃપાળુ દેહ, કંઈક સ્વાદ આવ્યો. આ જો આ તાલીઓ જેને પાડી એને સ્વાદ આવ્યો. આ સ્વાદ જ છે, બીજું શું છે? અત્યારના તો છે બી નહીં સામે, પણ આ નામ સાથે એટલા બધા ઉપકારો, એટલી બધી અનુભૂતિઓ આપણી કનેક્ટેડ છે, એ બધી સ્મરણમાં આવી ગયા. એક સ્વાદ, યસ, એક સ્વાદ. પ્રતિષ્ઠા, આપણે પ્રતિષ્ઠા કરતા હોઈએ, કેવી ધમાલ કરીએ, કેવી મજા કરીએ. અને તો પ્રતિષ્ઠા શબ્દ આવે કે સેવા શબ્દ આવે, તમને કંઈક સ્વાદની અનુભૂતિ થઈ. હવે તો આત્મા શબ્દથી પણ કંઈક સ્વાદ આવે છે એવું લાગે. 1.5 વર્ષથી જે ગ્રંથ ચાલે છે અને હજી 3.5 વર્ષ ચાલશે, 5 વર્ષ ચાલશે, પછી એ ઓનલાઈન કોર્સ બનશે સવાઈ સારું. તો એક સ્વાદ, જે આત્મા સાંભળતા પહેલા કંઈક અનુભૂતિ જ નહોતી થતી સ્વાદની. કયા? નો ટીયર, નો ક્લેપ, નો ડાન્સ, નો ફિલિંગ. જે હવે 1 વર્ષમાં તમને લાગે છે કે આત્મા આવે તો આમ નેમી સાહેબ, મને તો સાંજ કરતાં સવારનું બહુ ગમે છે. મેં કીધું સવારવાળો બી સેમ માનસ છે, સાંજવાળો બી સેમ. આનો મતલબ એ છે કે તને આત્મા બહુ ગમવા લાગ્યો છે, બિકોઝ સવારના ખાલી આ વિષય પર છે. અને દ્રષ્ટાંત બી નહીવત, કારણ કે આત્માનો જ સ્વરૂપ સમજો, એનો મહિમા લાવો. જગતનો મહિમા, જગત ઇષ્ટ નહીં આત્માથી, જગત વાલું નહીં, આત્માથી સૌહીન, અને એના મેલે બધું ખરવા લાગે એવો ભાવ મારો. તો એક રસ. I don't know, 4-5 years back, who is the Honorable Finance Minister? Nirmala Sitaram. તો એમના ફેમિલીમાં કોઈ વેડિંગ હતું. આઈ ડોન્ટ નો, એમના છોકરા છોકરી કે ગ્રેન્ડસન, ગ્રેન્ડ ડોટર, એમના ડોટરને ત્યાં વેડિંગ હતું. હું કંઈ બહુ પરિચયમાં નથી, પણ એમને ત્યાં વેડિંગ હતું. પણ કોઈ બી કારણસર એમને એક મીઠાઈનું બોક્સ આશ્રમમાં બી મોકલી આપ્યું. એટલે આશ્રમમાં એટલે મારે ત્યાં મોકલી આપ્યું. જબરી મીઠાઈ હતી. હમણાં તો બંધ છે, ચાતુર્માસમાં તો હંમેશા બંધ હોય છે, પણ આમ તો બંધ જ હોય છે. એક મહાવીર જયંતિ
ગુરુ પૂર્ણિમા અને કાર્તિક પૂર્ણિમા 3 જ વખત ચાખું અને બાકી બંધ જ હોય છે. પણ તે વખતે જ્યારે આ બોક્સ આવ્યું ત્યારે ખુલ્લું હતું એટલે ખાતું. સારું, શું મીઠાઈ છે! સાઉથ ઇન્ડિયન કાંઈ મીઠાઈ હતી આટલી લાંબી, રેપ્ડ ઇન આમ રાઈસ ફ્લાવરનું કંઈક ફ્લોરનું ટીશ્યુ, એટલે એ બી સાથે ખાવાનું અને દેવલોકમાંથી પડી ગયું હોય ને એવું હતી. કંઈક તમે વિચાર કરતા હશો સારું કેવું હશે, પણ તમે જેનો સ્વાદ નથી લીધો એનું શું વિચાર કરી શકો? ઓકે, કોને ખાધી છે? એક બોક્સ હતું, મેં ટુકડા કરીને બધાને આપ્યા હતા. શું જબરું યાદ આવી ગઈ કે નહીં? તો તે વખતે તો એક બોક્સ આવ્યું હતું અને કે ઓનરેબલ ફાઇનાન્સ મિનિસ્ટરે મોકલાવ્યું ગુરુજી માટે. અચ્છા, ખાધી, ટુકડો ખાધો અને પછી જેટલા હતા એ બધા વેચી કાઢ્યા. બધાને કાંઈક થોડું મોકલું. હતી કે નહીં? મસ્ત હતી. કીધું કે આવું તો કંઈ આપણે વેસ્ટર્ન ઝોનમાં જોઈ નથી, સાંભળી નથી. એટલે સાઉથ ઇન્ડિયન હશે એ હિસાબે આપણા બેંગ્લોરના હિમાંશુભાઈને એક પીસ મોકલી આપ્યો કે આવું કંઈક મળે તો થોડી વધારે મોકલી આપજો. આ તો દાઢમાં રહી ગયો આ ટેસ્ટ છે, હજી હૃદયમાં પણ પહોંચ્યો નથી, હજી દાઢમાં દાંત. તો એને ગમે ત્યાંથી શોધી લીધું. પછી તો એમ સમજો દરરોજ એક પાર્સલ આવતું હતું. મારું કહેવું એ છે કે જેને ચાખી હોય, જેને એનો સ્વાદ લીધો હોય, એને અત્યારના પણ એ સ્વાદ આવ્યો હશે. અને જે સાંભળતા જ હશે પણ જેને સ્વાદ નથી લીધો એ બિચારા કલ્પના કરીને મરી જાય કે આ પહેલા દેવલોકમાંથી પડેલી મીઠાઈ કેવી હશે. Right? So listening is one thing and experiencing is something else. તમે શાંતિ, જોય, પીસ એનો એક એક્સપિરિયન્સ કર્યો હોય તો ધર્મ રસમય હોવો જોઈએ. એટલે ધર્મ શુડ બી અ સ્વાદ, ધર્મ શુડ બી ગતિ, ધર્મ શુડ બી સ્વાદ. પ્રેમનો સ્વાદ લીધો હોય તો યુદ્ધ થાય જ કેમ? છેલ્લા 3000 વર્ષમાં મોટા 5000 યુદ્ધ થયા છે છેલ્લા 3000 વર્ષ. કેમ? કારણ કે પ્રેમની કવિતાઓ, પ્રેમના શાસ્ત્રો, પ્રેમના કાર્ડ્સ, લવ યુ, આ બધું છે, પણ પ્રેમનો સ્વાદ હજી હ્યુમેનિટીએ ચાખ્યો નથી. એટલે તો યુદ્ધની જરૂર પડે છે. એકવાર પ્રેમનો સ્વાદ લો તો તમે હેટનો સ્વાદ ગમશે જ નહીં. પણ કેટલી બધી સામગ્રી છે પ્રેમની, કવિતા છે, સંગીત છે, કાવ્યો છે, શાસ્ત્રો છે, કાર્ડ્સ મળે છે, અને પ્રેમની કેટલી. પણ પ્રેમનો સ્વાદ, જેમ ધર્મનો સ્વાદ, લીંબુનો સ્વાદ, સદગુરુના નામ ઉચ્ચારણ માત્રથી એક સ્વાદ, અને એ જ રીતે આગળ જતા આત્મ તત્વ અને એનો સ્વાદ, મારું શુદ્ધ સ્વરૂપ અને એનો સ્વાદ, આ સ્વાદ એ ધર્મ છે. એટલે વૃક્ષ જો જમીનમાંથી તમે એને અલગ કરી દો તો ધીમે ધીમે સુકાવા લાગે અને પાંદડા પીલા થવા લાગે. અને જો જમીન સાથે જોડાયેલું હોય અને રસધાર જમીનમાંથી ડાળીઓ પર પોતી હોય તો ફૂલ થાય, ફળ થાય. તો રસમય તત્વ સાથેનું જોડાણ અથવા તો જોડાણનું રસમય હોવું એ ધર્મનું એક રૂપ છે. જો જમીનથી અલગ કરી દો તો એક સૂકું લાકડું બની જાય. પછી એનો 2 જ જગ્યાએ ઉપયોગ થાય, કાં તો ચૂલામાં કાં તો ચિતામાં. તમારા ધર્મનો ઉપયોગ ચૂલામાં અને ચિતામાં ન થાય, પણ તમારા ગ્રોથ માટે થાય. એના માટે રસમય સાથે જોડાણ, રસમય રીતે જોડાણ, પણ રસ હોવો જોઈએ એને બાય રસ
આઈ મીન ગતિ, આઈ મીન સ્વાદ. જો રસમય તત્વ સાથે જોડાણ થયું નહીં તો તમે જે કરશો ને એમાં દમન જ થશે, સપ્રેશન. કારણ કે રસમય તત્વ સાથે જોડાણ થતું નથી એટલે રસ આવતો નથી. તો તમે જે કરો છો એ શેની આરાધના કરો છો? તો કે વિરસની, કાં તો સરસની, કાં તો વિરસની. એટલે તું સુકાતો જ જાય છે. ઉપવાસ કર્યો હોય તારો ડાચો દેખવો જોઈએ. કારણ તે ઉપવાસ કર્યો જ નથી, તે અનશન કર્યું છે. અનશન એટલે અનશન. અશન મીન્સ ફૂડ, no food. You didn't consume food today. પણ ઉપવાસનો અર્થ છે ઉપ એટલે નિકટ, વાસ એટલે રહેવું, આત્માની નિકટ રહેવું, સદગુરુની નિકટ રહેવું, પરમાત્માની નિકટ રહેવું. અને નિકટ રહ્યો હોય તો તારા મુખનું તેજ અલગ હોય, ગ્લો અલગ હોય. આ બહેનો છે એટલે ગ્લો ગ્લો બોલ્યા કરું છું, બાકી અમારી ભાષામાં તો રસ રસ રસની આરાધના કરી. મેં રસમય આત્મ તત્વની નિકટ રહ્યો તો મારામાં રસ દેખાવો જોઈએ. હાડકા દેખાય ને, આ પુરુષને જો બધી પાંસલીઓ દેખાય. મારા શાસ્ત્રીય સંગીતના ગુરુજી, આઈ એમ ટોકિંગ ઓફ 1985, પંડિત રાજારામ શુક્લ, અને એમને મેં કીધું આ મારે ગુરુજી છે ને મારે એમના માટે જ બધું શાસ્ત્રીય સંગીત શીખવું. તો કે આટલા બધા ડૂબલા કેમ છે, આટલી બધી પાંસલીઓ કે છે મહાન તપસ્વી હતી. મેં તો વો સબ છોડો, તપસ્યા છોડો, મારે મેં કઈ કહેવું નથી માંદગી કે આ કે કઈ. મેં તો ઉનકા મુખ કા તેજ દેખીએ. રસમય તત્વની આરાધના હોય પછી હાડકા દેખાય, પાંસલીઓ દેખાય તો બી માથું ઝૂકવા લાગે. રસમય રસમય વિરસની આરાધના કરશો તો ગમે ત્યારે તારો ધર્મ બોજા રૂપ લાગશે. આ તો હજી 2 દિવસ થયા, 6ઠા દિવસે એમ લાગશે કે જવું છે આજે, કે હવે આજે ઘરે જ જોઈ લઈએ. કારણ કે રસમય તત્વ સાથે જોડાયા ના હો તો એવું લાગશે, બોજા રૂપ લાગશે. હર્ષ નહીં આવે, પુલક નહીં થાય. પુલક એટલે ઘટના ઘટી ગયા પછી જે આનંદ આપણે માણીએ, તે પાર્ટી કરીએ, તેમ ભક્તિ કરી હોય તો મજા આવી ગઈ. આજનો સત્સંગમાં મજા આવી ગઈ, આજની પ્રતિષ્ઠામાં આનંદ થઈ ગયો, આ પુલક કહેવાય. પણ તમને એમાં જ આનંદ નથી આવ્યો તો પુલક શું કરવાનો? તમે જ્યારે ધર્મની પ્રવૃત્તિ ચાલતી હોય એ માન આ તો ખુરશી છે એટલે સકના બેઠા છો, ને તો ચૈત્યવંદનની મુદ્રાઓ થાત બધાની. આટલા ટાઈમમાં તો પગ આમથી આમ શિફ્ટ કરી દીધા હોય. એ શારીરિક તમારી મર્યાદાઓ છે. હૃદયમાં ઉલ્લાસ તો હોવો જોઈએ. 2 દિવસ અવાય તો 2 દિવસ આવજો, પણ હર્ષ સાથે આવે છે. સ્નાત્રમાં બી આ સવારના આવે છે, લહે હર્ષ અપાર. દેવો અભિષેક કરવા મેરુ પર્વત પર ગયા, પણ કઈ ડ્યુટી સમજીને નથી ગયા કે હવે આ કોઈનું બર્થડેનું ઇન્વિટેશન છે, આ મહાવીર જન્મ્યા છે અને ચાલો આપણે આજે મેરુ પર્વતમાં, વેન્યુ મેરુ પર્વત છે અને ત્યાં આપણે જાઓ. નહીં, લહે હર્ષ અપાર, ખુશ થઈને જતા. તો ખુશી જોઈએ, ખુશી. રસમય તત્વ સાથે જો તમે જોડાણ કર્યું હોય, આનંદ તત્વ સાથે તમે જો જોડાણ કર્યું હોય, પછી આત્મા હોય કે પરમાત્મા હોય, તો એ તમારી ધર્મ પ્રવૃત્તિમાં છલકાવવું જોઈએ. તમે ઘરે આવો એટલે કે આજે સત્સંગમાં બહુ મજા આવી હોય લાગે છે, એમ કોઈ બોલવું હોવું જોઈએ. તમે થિયેટરની બહાર નીકળો ને તમારા મુખ ઉપરથી જજ કરી લે કે એકદમ બોરિંગ, વોર 2 હતી, બીજું મને ખબર નથી બીજું શું, કે પેલું રોમેન્ટિક કયું, સૈયારા. તો આમ તમે બહાર નીકળો અને કોઈ કે આને બહુ મજા આવી, કાં તો આમ રડીને આંખો સુધી ગઈ સૈયારા, અને કાં તો મહાબોર થઈને નીકળ્યા છો વોર 2, પછી વોર 3 થવાની છે હવે. તો એવી તારી ધર્મક્રિયા કઈ કમ્પલ્શન છે, કમ્પલ્શનથી કરો છો રસલભાઈ? તમે કમ્પલ્શનથી કરો, ડ્યુટી સમજીને કરો છો? એ તો ફર્સ્ટ ટાઈમ, એ અભયભાઈ તરફની તમારી ડ્યુટી હતી, એ ફર્સ્ટ ટાઈમ. હવે નહીં, મને હર્ષ થાય છે, આવું છું, જેટલો ટાઈમ હર્ષ રહેશે એટલો ટાઈમ આવીશ. હર્ષ નહીં હોય
તો નહીં આવો, પણ આજે બર્ટ્રેન્ડ રસેલનું કહીને તમને સારું લાગ્યું કે ખરાબ લાગ્યું? મેં તો તમારી વાત જ નથી કરી, મેં તો બર્ટ્રેન્ડ રસેલની વાત કરી છે. હવે કોઇન્સિડન્ટલી પણ મને એક જિજ્ઞાસા તો થઈ કે કેમ તમારું નામ રસેલ છે. ગમે ત્યારે તમે ટાઈમ હોય તો સમજાવજો કે ત્યાંની મેટર્નિટી વોર્ડમાં તમારો જન્મ થયો રસલ સ્ક્વેર પર એટલે રસેલ પડ્યું, કે યોર પેરેન્ટ્સ વર વેરી મચ ઇન્ફ્લુઅન્સ બાય બર્ટ્રેન્ડ રસેલ. ઓર તમે ઈચ્છા હોય તો મને કહેજો, પણ ત્યાં સુધી જિજ્ઞાસા રહ્યા કરશે. તું ત્યાગ કરે છે એ વસ્તુ રસમય છે એટલે ત્યાગે છે કે તુચ્છ છે એટલે ત્યાગે છે? આ બહુ ભયંકર ક્વેશ્ચન છે. કે આપણે જેમાં તમને રસ પડતો હોય ને એ છોડી દેવાનું. જ્ઞાની એક્ઝેક્ટ ઉલટી વાત કરે. પહેલા એમાંથી રસ કાઢ, તુચ્છ લાગવી જોઈએ, અને પછી તુચ્છ સુખ વાપરવાનું એટલે છોડવું જોઈએ. સુખ બુદ્ધિ ત્યાં છે અને છોડી દીધું છે. મારે તો મીઠાઈ ચાતુર્માસમાં બંધ છે, પેલી સરસ દેવલોક વાળી મીઠાઈ પણ. હવે આટલો તો રસ પડ્યો છે, શું ત્યાગ્યું તે? પહેલા કે શું છે, અપૂર્વ અવસરમાં કેટલું સુંદર લખ્યું, ઘોર તપશ્ચર્યા પણ મનમાં તાપ નહીં, સરસ અન્ને પણ નહીં મનમાં પ્રસન્ન ભાવ. જો મારે એવા આત્માનંદમાં રહેવું છે કે મને આ કાંઈ પ્રસન્નતામાં વધારો ના કરી શકે. તો રસમય સમજીને છોડો છો કે તુચ્છ સમજીને છોડો છો? આર યુ અન્ડરસ્ટેન્ડિંગ? રસમય એક, તું તો દુઃખનો પૂજક છો, તું ધાર્મિક નથી. કારણ કે તારી માન્યતા જ કે શરીરને જેટલું દુઃખ વધારે આપશું એટલા આપણે મોક્ષ નિકટ આવશું. તું દુઃખનો પૂજક છો. રસમયની આરાધના કરશે એટલો તું ધાર્મિક છો. એટલે જો આ ભ્રમ હોય કે શરીરને દુઃખી, કે કોનો મોક્ષ થવાનો, શરીરનો કે આત્માનો? આત્માનો. તો શરીરનું કામ દુઃખ આપે છે? આ તો એના જેવું થયું કે લોઢા, મિસિસ લોઢા, અને એમ થયું કે આને આ સેતુ, હા થોડું તો ખબર છે, નાનપણમાં રમ્યા હતા સાથે એટલે ખબર છે. ચેતના તારી બેન? હા મને ખબર છે. તો આ છે ને મિસિસ લોઢા, આને હેરાન કરીને એને મોક્ષ જોઈએ છે. તો તું તો આત્મા છો ને, તો શરીરને હેરાન કરીને તારો કેવી રીતે મોક્ષ થાય? શરીરનો મોક્ષ થશે. અરે સમજવાની કોશિશ તો કરો. હું એમ નથી કહેતો દુઃખના પૂજક નહીં બનો, પરિણામ સુધારવાનો લક્ષ્ય કરો. એ જેનાથી થાય એ કરો. ઉપવાસથી થતો હોય તો ઉપવાસથી કરો, માંસ ખમણથી થતો હોય માંસ ખમણથી કરો, પ્રતિક્રમણથી થતો હોય પ્રતિક્રમણથી કરો, ભક્તિ સત્સંગથી થતો હોય તો એનાથી કરો, સેવાથી થતું હોય તો એ કરો. ચોઇસ ઇઝ યોર્સ. બુફે લાગ્યું હોય ને તો 40 આઈટમ હોય. દીપાલી કેટલી આઈટમ ખાવાની? 40 હોય તો બી આપણે આપણું ફિગર બી મેન્ટેન કરવાનું છે. આપણે રાઉન્ડ ફિગર નથી થવાનું. તો આપણે તો કે 4-5 ચીજ લઈએ અને એ લગભગ સેલેડ કાઉન્ટરથી આપણી યાત્રા સ્ટાર્ટ થાય, મીઠાઈ સુધી તો જઈએ જ નહીં. બરાબર છે? તો યુ કેન ચૂઝ. તમને જે સાધનથી તમારી શુદ્ધિ અનુભવાતી હોય, રસમયની આરાધના થતી હોય તે કરો. પરંતુ આત્માના પૂજક બનો. અરે કચોરી બનાવીને મૂકીએ છે ને નાસ્તામાં 8-7 દિવસ માટે, એવી રીતે આમ કરે એકાસનું, પણ એનું એકાસનું જોઈએ તો આપણે તો વાહ ભાઈ વાહ. આના કરતાં નોર્મલ ડાયટમાં હોત ને તો ઓછા એ કરે. આવા કંઈક તળેલા નાસ્તા કંઈક આપણે ખાતા હોઈએ છીએ દરરોજ, પણ ડરમાં કે ચાલી ભૂખ લાગશે અને આ મગ ને ભાતમાં શું આપણું થવાનું, તો ડરમાં અમારે તો 20 નાસ્તા છે. એક પણ બનાવ્યા નથી, કશેથી ભેટ જ આવ્યા છે. અમારી પૃથ્વી એવી કમ્યુનિટી થઈ ગઈ કે એક જણ કરે આખા બિલ્ડિંગમાં બધાને મોકલે. એટલે કચોરી, સેવ, ચકઈ, કોર્નફ્લેક્સનો ચેવડો. લાસ્ટ યર તો મેં વ્રત જ લઈ દીધેલું કે એક પણ ચીજ નહીં લઉં ને 5 જ દ્રવ્ય લઈશ. આ ટાઈમ ભૂલી ગયો લેવાનું, પણ ભૂલી ગયો એટલે ખાવાનું જ એવું કાંઈ નહીં. પણ કચોરી, હવે કચોરી હોય, કોઈને મન નથી થયું ને? હા સાચું કહી દે, મન થઈ ગયું. માય ગોડ. નાઉ જસ્ટ આસ્ક યોરસેલ્ફ, what can kachori give you and what can kachori not give you?
I'm not stopping you from eating kachori. Just think a little bit. What can kachori give you? તો કે હંગર પેંગ્સ છે અને બે મસ્ત ખાસ્તા કચોરી અને પેલી જે ચટણી ખવાય કઈ ખવાય ખજૂરની કે આંબલીની કે કઈ હોય ખજૂરની ચટણી દહીં ઉપર સેવ. સો હંગર પેંગ્સ આર ધેર. 5:30 હંગર પેંગ્સ થઈ જાય બિકોઝ 2 ટાઈમથી વધારે તો કોઈ જ નહીં ખાતું હોય અને વિશેષ આરાધના જે બી કરતા હોય પણ 2 એટલે આમ 5:30 મારું સાયકલિંગ થઈ જાય એટલે પછી આમ ડાઇનિંગ ટેબલ પર જઈને બેસી જાઓ બિકોઝ ડાયાબિટીક છું એટલે ભૂખ લાગે મને એટલે 5:30. So that kachori I have not eaten and I won't be eating throughout Paryushan, everything, and not even in Parna. But example, what can kachori give you? So it can settle my hunger pangs. Yes or no? So it is right. Okay. Taste buds ne activate કરે. Yes or no? Yes. જે નથી બોલતા યસ એના ઘરે સારી કચોરી નહીં બનતી હોય એવું હું સમજુ છું. And then it can give you permanent sukh and shanti. You are very clear. Still dying for a kachori. તો કે ચાલુ એવું છે કે બાપા સાંજના ખાધી હોય ને અને કે બસ હવે પેટ એકદમ ભરાઈ ગયું છે 5-4 કલાકમાં ભીખાય. હમણાં પાછો ઘરે જશે એમ થાય કે આ તો પર્યુષણ એટલે નેતા તો બરાબર કચોરી એક દબાવી જાત. એટલે આ 4 કલાકનું સુખ યુ બોટ. આઈ કેન ગીવ યુ પરમેનન્ટ. આઈ કેન શો યુ. સો જસ્ટ આસ્ક યોરસેલ્ફ કે આટલો બધો ટાઈમ આમાં અરે પેલું સિઝલર તમે બનાવો છો 3 કલાકથી રસોડામાં મરો અને 12 પીરસો 10 મિનિટમાં પૂરું. અને પેલી કટલેટ બનાવો ને કોણ ને આ ને પેલું ને બધું આમ થોડું મૂકો 3 કલાક તમે બગાડ. અને જે નોડ નથી કરતા એને તો રસોઈયા કરતા હશે એમ સમજુ છું. એમ કે અમને તો ખબર જ નથી, અમને તો ગરમ ગરમ ટ્રે આવે. રસમય, લેટ મી ફિનિશ ફાસ્ટ. રસમય તું જે ભોગ કરે છે એ પણ ધર્મની આરાધના નથી અને તું જે બહુ ભોગનો ત્યાગ કરવાના ધમાલ કરે છે એમાં પણ ધર્મ નથી. ભોગમાં બી નથી, ત્યાગમાં બી નથી. તો કે ભોગમાં તો નથી જ, પણ એ ધન કે ઘર છોડીને બી બહુ મોટો ધાર્મિક નથી બની જવાનું. તો રસમય એવા આત્મતત્વનો મહિમા વધાર અને બધું જતા જોયા કર. રસમય કેટલા રસ છે? કોઈ આ કથક બતક શીખ્યું છે કે નહીં? કોઈ શીખ્યું છે કે નહીં? તો તમને પહેલા જ 9 રસ શીખાવ્યા હશે ને. યુ ડોન્ટ નો. ભરત મુનિ થઈ ગયા, એમને એક નાટ્ય શાસ્ત્ર રાખ્યું છે અને નાટ્ય શાસ્ત્રમાં 9 રસ બતાવ્યા છે. અને ઓલ યોર ડાન્સ ઇઝ અબાઉટ ધ આઈઝ એન્ડ મુદ્રા ઓફ ધીસ 9 રસ. યુ નો ધ 9 રસ ઓર નોટ? શૃંગાર રસ. શૃંગાર રસ, બ્યુટી, love. Hasya ras, laughter, humor, joy. I can actually call a good Kathak dancer on the stage right now. I don't know if... અને બધી મુદ્રા કરીને તમને બતાવી આપે. શૃંગાર રસની આઈસ કરો તો આવી રીતે કરશે, મુદ્રા આવી રીતે કરશે. પછી કહી હવે હાસ્ય રસની તો હાસ્ય. they are taught this now રસ. સો હાસ્ય પહેલા હતું શૃંગાર, લવ, બ્યુટી. સેકન્ડ હાસ્ય, લાફ્ટર, જોય, હ્યુમર. रुद्र रस, रौद्र रस और रुद्र रस, रेज, एंगर. આવી કોઈ મુદ્રા છે ડાન્સમાં તમારી? આઈઝ આમ કરવાની હોય તો એંગર વાળી, એટલે એ રસ. અદ્ભુત રસ, વન્ડર, અમેઝમેન્ટ. શૃંગાર રસ, હાસ્ય રસ, રૌદ્ર રસ, અદ્ભુત રસ, વીર રસ, કરેજ, heroic. Bibits, disgust or say erotic. ભયાનક,
terror, fear. કારુણ્ય રસ, પેથોસ, sorrow, not compassion, એ કરુણા છે. આ કારુણ્ય રસ છે, એટલે સોરો. એક રસ છે. નાટ્ય, તમે નૃત્ય શીખતા હો તો આ 9 રસ શીખવવામાં આવે. કેટલા થયા? 8. આ 9મો રસ છે શાંત રસ. 9મો રસ છે શાંત, પીસ, ટ્રેન્ક્વિલિટી, કામનેસ. અને ધર્મ એ કયો રસ છે? તો કે શાંત નહીં, પરમ શાંત રસમય ધર્મ. પરમ શાંત રસમય ધર્મ. સો બ્યુટીફુલ. કેવી હશે વિતરાગ ભગવાનની દશા? રસમય, પરમ શાંત રસમય, પરમ શાંત. પ્રતિક્રિયા નહીં, ઉત્તેજના નહીં, કામના નહીં, ચેષ્ટા નહીં, ઉત્સુકતા નહીં, આતુરતા નહીં. ચોઇસલેસ, એફર્ટલેસ અવેરનેસ. પસંદગી રહિત, પ્રયત્ન રહિત, કેવલ જાગૃત. નિદ્રા માટે, સુવા માટે શું શું જોઈએ? સરસ નિદ્રા માટે શું શું જોઈએ? સારી ઊંઘ આવી જાય એના માટે શું શું જોઈએ? અહીંયા તો કોઈ સૂતું નથી એટલે પૂછું છું. શું શું જોઈએ? તો કે નોઇઝલેસ પ્લેસ હોય તો ઊંઘ આવે. નોઇઝલેસ પ્લેસ. અંધારું જોઈએ. ખબર આપણે લાઇટ ચાલતું હોય ત્યાં ઊંઘ ના આવે, આમ લાઇટ બંધ કરે પછી સરસ ઊંઘ. સો નોઇઝ ના હોવો જોઈએ, સ્નોરિંગનો પણ નહીં. લાઇટ ના હોય, પછી થોડી ઠંડક હોય, જયપુરની રજાઈ હોય, બ્લેન્કેટ, બેઝિકલી બ્લેન્કેટ. પણ માય માસી યુઝ ટુ સ્ટે ઇન જયપુર, એટલે એવરી યર એક રજાઈ લઈ આવતા હતા. ત્યાંની બ્લેન્કેટ બહુ આમ ઓઢીએ એની સાથે. સો મેની થિંગ્સ, રાઈટ? ના, આ બધા ઊંઘના ઉપાય નથી. આ ઊંઘ માટેની સુવિધાઓ છે. ઊંઘ માટે મનમાંથી વિચાર ખરી પડે એટલે તમને ઊંઘ આવે. એટલે જો કેટલાકને ક્યાંય બી ટ્રેનમાં, બસમાં, કારમાં એનું મન વિચાર વિનાનું થઈ ગયું, સીધું ઝોકાવી જાય. લાઇટ છે, નોઇઝ છે, એસી બી નથી, રજાઈ બી નથી, સૂઈ શકે. કારણ કે વન્સ યોર માઇન્ડ ડ્રોપ્સ થોટ્સ, યુ હેવ ટુ સ્લીપ. યુ જસ્ટ ગોન થિંકિંગ અબાઉટ મને ઊંઘ નહીં આવે તો, ઊંઘ નહીં આવે તો, સવારના પાછું વહેલું ભાગવાનું છે સ્નાત્રમાં, અને ઊંઘ કેમ નથી આવતી, 12:30 વાગે એટલી એન્ઝાયટી હોય. નહીં આવે તો કે હવે જે થવાનું હશે થશે, બપોરના કાલે આરામ કરી લેશું. હવે આવે તો સારું, નહીં આવે 2 વાગે 3 વાગે આવે તો ભલે. આ ભલે બોલ્યા ને ઊંઘ આવી ગઈ. કારણ કે વિચારને તમે ફૂલ સ્ટોપ મૂકી દીધો. આ નેમીજી છે ને, વેન હી ફર્સ્ટ સ્ટાર્ટેડ સ્ટેઇંગ વિથ મી 2008 એકચ્યુઅલી, એને શું પ્રોબ્લેમ હતો? એના હાથ ભીના ભીના થઈ જાય. સ્પેશિયલી વેન હી હેઝ ટુ કમ ટુ મી, એના હાથ આખા ભીના ભીના થઈ જાય. એટલે આઉટ ઓફ મે બી ફિયર ઓર એન્ઝાયટી, કે હું મિસ્ટેક નહીં કરી લઉં, એનું સ્ટ્રેસ કે એનું ટેન્શન કે ખબર નહીં શું, ભીના ભીના થાય. કેટલા ડૉક્ટર્સ પાસે ગયા અને કેટલી દવા લીધી ને થોડું ઘણું ઓછું થયું, પણ આ મેન સ્વભાવના કારણે થતું હતું. આ કંઈક શારીરિક ડિફેક્ટ નથી, આ સાયકોસોમેટિક. સમવેર સમ ઇન્સિક્યોરિટી વિધિન ઓર સમ એન્ઝાયટી ઓર સ્ટ્રેસ ઓર ટેન્શન વોટ એવર આવે. એક દિવસ મેં એને બોલાવ્યો, નેમ તું નેમીજી, હું એને નેમ બોલાવું છું. એટલે તો તું ગમે તેવી ભૂલો કરશે ને, હું કદી તને છોડીશ નહીં. હું તને એનું અભયદાન આપું છું. ગમે તે મિસ્ટેક કરશે તો બી હું કદી તને છોડીશ નહીં. તું ગભરાટમાં નહીં. એ ડૉક્ટર મને મળવા આવ્યા હતા કે કઈ દવા તમે એને આપી? મેં કીધું સિક્યોરિટી. બીજું કોઈ દવા? સિક્યોરિટી. હવે 2 બ્રીડ ચાલે છે આપણા આશ્રમમાં, એક મૌલિક બ્રીડ અને એક નેમીજી બ્રીડ. મૌલિકજી ટ્રેન્સ હિઝ સેવક. જો આપણાથી એક પણ ભૂલ નહીં થવી જોઈએ બાપાની સેવામાં.
અને આખી એક બ્રીડ જ એવી આવે કે આપણે ભૂલ નહીં થવી જોઈએ, ભૂલ નહીં થવી જોઈએ, ભૂલ નહીં થવી જોઈએ. અને એક નેમીજી એની બ્રીડ છે. પૂરું દિલ લગાવીને કરો, કોઈ બી ભૂલ થશે તો હું રિસ્પોન્સિબિલિટી લઈ લઈશ, પણ ગો હેડ. તો કે ભૂલ થશે અને બાપા નારાજ થશે તો કે જો પહેલા તો રાજી નારાજગી એની પાર છે, ચલો એ તો તમારો શ્રદ્ધાનો વિષય છે, એ છોડો. પણ એક ચીજ તમને એક્સપિરિયન્સથી કહું છું, બાપામાં પકડવાની શક્તિ છે, છોડવાની શક્તિ નથી. કોઈ વાર સમજાવશે, કોઈ વાર પુણ્ય પ્રકોપ બી કરશે, પણ આપણે છોડી શકશે નહીં. એટલે તમારા વિચારો જોઈને હું કહી દઉં તમારો ઉપગુરુ કોણ છે. તમે એકદમ નફ્ફટ છો તો કે આ નેમીની ટ્રેનિંગ વાળા હશે બધા, કારણ કે એને ફૂલ સિક્યોરિટી છે, ગમે તે થશે. મેં તો આવા જ આપણા સંબંધ રહેશે, આવા તોફાની સંબંધ રહેશે. યુ ડોન્ટ વરી એટ ઓલ. વોટ આઈ વોન્ટ ટુ સે ઇઝ પરમ શાંત રસમય ધર્મ, એમાં આ ચોઇસલેસ, એફર્ટલેસ, એમાં પ્રતિક્રિયા નહીં, ઉત્તેજના નહીં. સી, પહેલા ફેમિલી ઇસ્યુઝ હોય, કોઈ વાર હવે સેવક સાથે ઇસ્યુઝ હોય, કંઈક ને કંઈક ઇસ્યુ બન્યા તો વેર આઈ વોઝ રોંગ આટલું જ આપણે ફોકસ કરીએ તો સામેવાળાની બી કોઈ ભૂલ હોય, તું રિએક્શન કરે છે એટલે તું રોંગ છે જ. તારું રીઝન હવે રોંગ કે રાઈટ હોય, આઈ ડોન્ટ વોન્ટ ટુ નો, પણ યુ આર રિએક્ટિંગ મીન્સ યુ આર રોંગ. પ્રતિક્રિયા રહિત કેવો ઉપશમ ભાવ છે, કેવો સ્વીકાર ભાવ છે, કેવો એક્સેપ્ટન્સનો ભાવ છે, કેવો ઇગ્નોર કરવાનો ભાવ છે, કેવો પેસિવ ભાવ છે. એટલે જ તો પેસિફિક ઓશનનું નામ પેસિફિક છે. એટલો પ્રશાંત મહાસાગર ગુજરાતીમાં કહેવાય, એકદમ શાંત ઓશન છે. અને તારું અંતઃકરણ બી એકદમ શાંત. આમ નાની નાની વાતમાં પ્રતિક્રિયા થાય. ઓમ ઇગ્નોરાય નમઃ. કોઈ દેવીનું નામ નથી બી ચંદનબેન, કોઈ દેવીનું નામ નથી. ઇંગ્લિશ में इग्नोर बोलते हैं, इग्नोर, फॉरगेट इट, इग्नोर. બે વહુ, આવી જમ જેવી દીકરી, આ બધાની વચ્ચે તમારે શાંત અને આનંદિત રહેવાનું. તમારે ઓમ ઇગ્નોરાય નમઃ. દીકરાના દીકરાઓ આજે આવ્યા નથી એટલે કહું છું કે એને જેને જે કરવું હોય તે કરો. મારે શાંત રહેવું છે, મારે પરમ શાંત રહેવું, હું એને ધર્મ સમજું છું, એમ આપણા મનમાં નક્કી કરી. કામના રહિત, પ્રયત્ન રહિત, તરંગ રહિત, પ્રતિક્રિયા રહિત. આજે અહીંયા ડ્રામા થયો, તમને ગમ્યો? શું બનારસી દાસજીની, રૂપચંદજીની, પેલી નર્તકીની, શું એનું નામ હતું, રાબિયા કે શું હતું એનું નામ, જે બી હશે, બધાનું there was nothing of theirs in the drama. They were all going according to the script and directors સૂચના જે બી રીતે. એ તમે એ ચાલતો બી હતો કે દારૂના નશામાં બી હતા બનારસી, એ બી સ્ક્રિપ્ટેડ હતું. એ લોકો જે બોલતા હતા એ મૂડમાં બી ન હોય ને તો ચાલે, બિકોઝ ડાયલોગ્સ વર ઓલ્સો સ્ક્રિપ્ટેડ અને પ્રી રેકોર્ડેડ. અને છતાં તમે લાગ્યું કેવો અહીંયાથી અહીંયા દોડતો ગયો. ના, એને કીધેલું કે અહીંયા ટેપ છે ને, ક્રોસ મારી હોય, તમે જુઓ સ્ટેજ પર આવે ને જુઓ ભાઈ આ ક્યાં મૂકવાનું એની પણ ટેપ લગાવી છે કે આટલા ને આટલાની અંદર આ સ્ટેજ મુકાઈ જવું જોઈએ. તે બધે ટેપ આમ ક્રોસ હોય કે બનારસીએ આ સીનમાં આટલું જ ચાલવાનું, આટલા જ અવાજથી બોલવાનું, એવરીથિંગ સ્ક્રિપ્ટેડ, નથિંગ ઓફ યોર્સ, જસ્ટ ફ્લો વિથ ધ ફ્લો, જસ્ટ ફ્લો. તારા મન વચન કયા કર્મને સોંપી દે, તારો આત્માને પરમાત્માને સોંપી દે, ગુરુને સોંપી દે. અને યોગ અહીંયા, ઉપયોગ અહીંયા, અને રે પછી શેની કામના, શું પ્રયત્ન, શું ચોઈસ, શું ફળની ઈચ્છા, શું આતુરતા, પરમ શાંત ભાવ. માત્ર બાહ્ય ક્રિયા નહીં, કંઈક અમુક મુદ્રાઓમાંથી તમારો હાથ પસાર થાય, આ શું છે? નો,
અંદર આખો ભાવ હોય તો આરતી કહેવાય. ખાલી અમુક મુદ્રાઓમાંથી તમારું શરીર પાસ થઈ જાય એને આરતી ન કહેવાય, એને પૂજા ન કહેવાય. તારું અંતઃકરણ હોવું જોઈએ. ક્યાંક આપણે આત્મસિદ્ધિની ત્રીજી કડીમાં ન આવી જઈએ. બાહ્ય ક્રિયામાં રાચતા અંતરભેદ ન કાંઈ, કે પરિણામમાં તો કોઈ ફેર પડતો નથી એના અંદરના ભાવોમાં તો, અને બાહ્ય ક્રિયાને ચુસ્તપણે પાલ્યા કરે છે. આપણે કંઈક ત્રીજી કડીમાં ન આવી જઈએ, બહુ ઇમ્પોર્ટન્ટ છે. જડ ક્રિયા ન થઈ જાય. એક ભટ્ટોજી દીક્ષિત નામના એક વ્યાકરણવિદ હતા, ગ્રામેરિયન, વેરી ફેમસ. એને ધર્મ બર્મ ગમે નહીં, પૂજા સેવા ગમે નહીં, દેવ દર્શન કાંઈ ગમે નહીં. એનો બાપ બધું જ કરતો હતો, પાઠ કરે, માળા ગણે, દેવ દર્શન કરે, તપ કરે, પણ એને કાંઈ ગમે નહીં. હવે એનો 50 વર્ષ પૂરા થયા. એના બાપે કીધું તારી 50 હતા બર્થડે છે, તો શું કહેવાય એને, કઈ એનિવર્સરી કહેવાય, ગોલ્ડન એનિવર્સરી છે, એક આજનો દિવસ ભગવાનના દર્શન કરે. ભટ્ટોજી દીક્ષિતને થયું કે ચલો હવે આટલું કહે છે પિતાજી તો જયા, રામના દર્શન કરવા જાય. એવા રામ રૂચી ગયા, સીધો સંન્યાસ. આવી કોઈ તારી ક્રિયા હોય. આનંદગંજી મહારાજ કે આગમ રીતે એક વંદન તું પ્રભુને કરે, તું કેવલ જ્ઞાન પામી શકે. એ કેવી રીતે કરવાનું હશે, શું ઝુકાવવાનું હશે, ખાલી માથાની વાત તો નહીં જ હોય. યોર કન્ડિશનિંગ, યોર બિલીફ, યોર ઈગો, યોર ઇન્ડિવિજ્યુઅલ જે આય તમે મૂકો, એને કંઈ ઝુકાવવાની વાત થશે. તો તમે પૂજા કરો છો, તમે બરાબર તમારી સામગ્રી, બાહ્ય સામગ્રીઓ ચેક કરો છો કે બરાબર બટો લીધો તો એના ચોખા છે, બદામ છે, નૈવેદ્ય માટે આ, ફળ માટે આ, એટલે મીઠાઈનું કંઈક નૈવેદ્ય એટલે સમથિંગ કુક્ડ, અને ફળ માટે બદામ રાખીએ, આપણો બટો બરાબર, આરતી માટે જાય તો આ સામગ્રી બરાબર. તે વખતે વાય ડોન્ટ યુ ચેક યોર આંતરિક સામગ્રી ઓલ્સો, કે જે ભાવ અત્યારના હોવા જોઈએ એ બી મેં પેક કર્યા છે કે નહીં બટવામાં, એ છે કે નહીં. તું સ્નાત્રમાં તો આવી જાય છે, અને ચોથી પાંચમી એના મસ્ત દર્શન થાય એવી રીતે બેસે છે. તો બાહ્ય સામગ્રીનું તે વિચાર કરો, પણ એ ભાવ છે સૌથી મહત્વનો, એ ભાવને લાવવાનો છે. પણ આપણે તો બસ આટલી ચીજમાં, જરાક આરતીમાં કોઈ વાર એકાદ આરતી એકાદ વાત પેલું એ થઈ ગઈ, પેલું ઓલવાઈ ગઈ, એટલો તમાશો કરશે સ્ટેજ પર. અરે તું ખુદ આખી જિંદગી અંધકારમાં રહે, થોડો પ્રકાશ તારી અંદર લાવી દે, એ જ પ્રયોજન છે દીવાનો. હું એમ નથી કહેતો રિચ્યુઅલ્સ ગમે તેમ કરો, એકવાર સમજી લો, સિસ્ટમેટિકલી સેટ કરી દો, કરો, પણ જેટલી હાઈ હોય તમને બાહ્ય સામગ્રીને થાટની હોય, એના કરતાં વિશેષ તમારા ભાવ હાજર છે કે નહીં. એના હોઠ હલે છે, એની સાથે હૃદયમાં પણ કંઈક થાય છે કે નહીં, કે હૃદય રણ જેવું જ છે કે ઝરણા ફૂટે છે. સ્મૃતિ માત્ર યાદ છે, દર્શન દેવ દિવસે, દર્શન પાપ દર્શન સર્ગ સોપાન, દર્શન પાપનાશન, દર્શન મોક્ષ સાધન. એક જણને મેં સંસ્કૃત શીખ્યો અને પછી ખબર પડી દર્શનમ દેવ દેવસ્ય છે, સ્યમ નથી. સ્ય મીન્સ નું, દર્શન દેવનું. કેટલાય લોકો દર્શનમ દેવ દેવસ્યમ, દર્શનમ પાપનાશનમ, ત્રણમાં મ છે તો ચોથામાં બી મ હશે, કોઈ વાર આપણે ભૂલી જતા હશે. મેં કીધું ઠીક છે, સ્મૃતિ માત્ર છે, આ તો તારું જોડાણ થવું જોઈએ, ઝરણા ફૂટવા જોઈએ. રાગ નહીં હોય તો ચાલશે, પણ રસ તો હોવો જ જોઈએ. વેરી ઇમ્પોર્ટન્ટ. તો પૂજા છે, પ્રાર્થના છે, હૃદય આંદોલિત થવું જોઈએ પ્રાર્થનામાં. ખાલી હોઠ હલે અને સ્મૃતિ એક્ટિવેટ, મેમરી એક્ટિવેટ થાય એટલાથી ધર્મ ન થાય. ધર્મની પ્રેપરેશન તરીકે તમે લઈ શકો, પણ ધર્મ નથી. ધર્મ તો હૃદયમાં કંઈક થાય, કંઈક આનંદના ઝરણા ફૂટે ત્યારે. સૌથી મહત્વનું મૂસા, જેને 10 કમાન્ડમેન્ટ્સ આપ્યા જુઇશ કમ્યુનિટીને. અને એક વખત
પર્વત પર જતા હતા અને એક ગોવાલિયાને જોયો. ગોવાલિયો પ્રભુ તરફ દ્રષ્ટિ કરી, ઉપર દ્રષ્ટિ કરીને કોઈ પ્રાર્થના કરતો. સો હી વેન્ટ નિયર બાય કે આઈ એમ અ લર્નેડ સ્કોલર, બટ આ ગોવાલિયાને કવર્ડને એને શું પ્રાર્થના કરતો હશે જરા સામ. કે હે ભગવાન, હું આટલા બધા ઘેટા બકરા આ બધાને ગાય વગેરેને એ કરું છું અને મારે દરરોજ એ લોકોમાંથી કીડા કાઢવા પડે છે. કોઈ વાર બી તારા માથામાં જૂ થઈ જાય તો મને યાદ કરજે, હું કાઢી આપીશ. મૂસા કે આવી તો કંઈ ભગવાન સાથે વાત થાય કે તને જૂ થાય તો અને પગ દબાવવા હોય તો હું મારા પશુઓની સેવા સારું કરું, તારા પગ બી દબાવી આપીશ. આમાં કેનેડામાં એક છોકરો છે, બહુ સરસ, અડધું ગુજરાતી અડધું ઇંગ્લિશ બોલે. ગુજરાતી બી મારા ડરતી બોલે, બાકી ઇંગ્લિશ. કેન આઈ દાબ યોર પગ્સ? No, I don't understand what is dab your pugs. But he tries his best. તો આવી રીતે તો કંઈ ભગવાન સાથે વાત થાય કે તારે જુઓ હોય અને કોઈ વાર તને એકલાપણું લાગે તો મને બોલાવી દેજો, હું ફ્રી જ છું, એમ બોલ. મૂસા કે આ વિનય નથી, આવી રીતે ભક્તિ ન થાય, હું તને શીખાવું ભક્તિ. એને બેસાડ્યો અને 3-4 પ્રાર્થનાઓ મોઢે કરાવી. આપણે જેમ સ્તુતિઓ અને બધી કરીએ, સ્તુતિ, સ્તવન, સ્તોત્ર, તો મોઢે કરાવ્યું. અને પછી એને સંતોષ થયો કે હવે આને ઠેકાને લાવે. થોડા આગળ જાય ત્યાં આકાશવાણી થઈ. ભગવાન બોલ્યા કે એક જન આત્મીયતાથી મારી સાથે વાત કરતો, એને પણ તે બગાડી દીધો. એને પણ તે બગાડી દીધો એમ કે છે. હવે એ હૃદયથી વાત નથી કરતો, હવે એને ટેન્શન છે કે હું કંઈક વચમાં ભૂલી ન જાઉં, ગડબડ નહીં કરી દઉં. આ ક્રમનું આ જય વિરાયમાં અને પેલું શું જગચિંતામણીમાં કંઈક ઉલટું સુલટું ક્રમ ન થઈ જાય, એ હવે ટેન્શનમાં છે. એની પહેલાં ખુલ્લા મનથી મારી સાથે જોડાઈને આત્મીયતાથી કાંઈ બી રિહર્સલ કર્યા વિના એ કરતો હતો. મુલ્લાજી લગ્ન થયા, એન્ગેજમેન્ટ થયા. એન્ગેજમેન્ટ પછી લગ્ન સુધી શું હોય તે વખતે આવું બધું મોબાઈલ ને બધું હતું નહીં મુલ્લાજી વખતે. એટલે લવ લેટર્સ મોકલે, નાની નાની ભેટ મોકલે, એન્ડ એવરીથિંગ વોઝ ગોઈંગ વેલ. પણ કંઈક થયું ને ફાઇનલી ડિવોર્સ લેવાનું નક્કી કરે છે. મેરેજ થઈ ગયા પછી 6 મહિનામાં ડિવોર્સ લેવાનું વિચાર કરે છે. શું લવ લેટરમાં એક એક વાતો આપણે લાગે કે અમે રહી ગયા, સાલા ચૂકી ગયા, વી મિસ ધ ટ્રેન. એવું નહોતું કે આપણે માંગા નહીં આવતે, બાબા ચાલો ચૂકી ગયા. જો આ બે આમ કેવા આમ પ્રેમ રસ આપણે જોઈએ તો 6 મહિનામાં સમજો તૂટ્યા. મુલ્લાએ કીધું કે ગિફ્ટ બધી તારે રાખવી હોય તો રાખજે, ખાલી લવ લેટર્સ મને પાછા આપી. પેલી કે ગિફ્ટ માંગી લે, પછી તો રૂપ બી બદલાય ને બધું. એ તો પ્રેમનું રૂપ અલગ છે અને પેલું બીજું કયો રસ હતો, રૌદ્ર રૂપ બે રસ જ છે. એટલે તમને લાગે આ જ માણસ આવી તમારી સાથે વાત કરે કે બધું પાછું. તો અહીંયા તો એને સારું કીધું કે બધું રાખ, ખાલી પેલા લેટર્સ પાછું મૂક્યું. તો પેલા થાય કે લેટર્સમાં શું પાછું લેવાનું? તો કે પ્રોફેશનલ રાઇટર રાખ્યો હતો અને સારા એવા પૈસા ગયા છે એની પાછળ. એટલે હવે મારે પાછું જે બીજું જોવાનું તો પાછો ખર્ચો ના કરવો પડે. એટલે કે એ પાછો, અરે બાપ, આ પ્રોફેશનલ રાઇટર પાસે લખે, આને પ્રેમ કહેવાય? અને તું કોઈ બધું મોઢે કરેલી સ્તુતિ ને સ્તવન ને બધું કરે, પણ તારો અંતરનો ભાવથી ક્યારે બી વાત ન કરે. ભગવાન, આ કઈ ભક્તિ કહેવાય? 10 વર્ષ પહેલાં ગિરનાર ગયા હતા. આમ તો આખો 500 જણ ગયા હતા, પણ અમે થોડા લોકો 25-30 જણ મેન ગવારામાં બેસીને. અને મને ખબર નહીં શું સૂજ્યું. આમ તો ઘણી નેમનાથ પ્રભુના 5-7 સ્તવન મોડે છે અને એ પ્રાર્થનાઓ, ગદ્યની પ્રાર્થનાઓ, પદ્યની તો બધું નાનપણમાં મોડે કર્યું હતું, બધું યાદ. પણ તે વખતે મને એમ જ થયું કે બસ નેમનાથ પ્રભુ સામે જોયા કરવું. અને આઈ વોઝ જસ્ટ ટોકિંગ ફોર 1.5 hours loudly. Thinking નહીં, talking to Nemnath loudly. See, મેં 5 વર્ષ શાસ્ત્રીય સંગીત કર્યું છે, પણ ગળાના ઇન્ફેક્શનના અને પસ થઈ જવાના કારણે આઈ એમ નોટ અ ગુડ સિંગર. જયભાઈ,
બિલકુલ નોટ અ ગુડ સિંગર. એ તમારું બડપ્પન છે, પણ આઈ એમ નોટ અ ગુડ સિંગર એટ ઓલ. પણ તમારા સિંગિંગની ભૂલ હું કાઢી શકું, બિકોઝ આઈ સ્ટડીડ ફોર 5 years. બટ આઈ એમ નોટ અ ગુડ સિંગર. સો તે વખતે વી ડીન્ટ નીડ એની જયભાઈ ઓર જીગરભાઈ ઓર સેન્ડી ઓર નો વન આઈ નીડેડ. આઈ ડીન્ટ નીડ એની ઇન્સ્ટ્રુમેન્ટ. આઈ ડીન્ટ નીડ અ ગુડ સિંગર. આઈ જસ્ટ લવ ટોકિંગ ટુ નેમનાથ. મને ખબર બી નથી કે આજુબાજુ કોઈ બેઠું છે. મોટેથી નેમનાથ ભગવાન 1.5 કલાક સુધી બધાને થયું કે બાપા એકદમ એના મસ્તીમાં છે, ટ્રાન્સમાં છે, આપણે બેસવું જોઈએ અને એમને નેમનાથને એકલા રાખવા જોઈએ કે આપણે બેસવું જોઈએ કે ચાલ્યા જવું જોઈએ. નેમી કે જેમ છે તેમ ફ્રીઝ, ડોન્ટ ડિસ્ટર્બ હિમ. તમે ઊભા બી થશો તો યુ બી ડિસ્ટર્બિંગ. બાપાને એની ધારામાં રહેવા દો ને આપણે બાપાની ધારામાં રહીએ. 1.5 કલાક પણ મને મજા આવી ગઈ. આખી રાત ભક્તિ કરી છે, એમાં જેટલી મજા નથી આવી એટલી એ 1.5 કલાક આઈ poured my heart out. And I don't even remember anything. And nobody means, he said, don't move, don't even write down anything, don't even record anything, don't even get up. જેમ છે તેમ તમે રહો. અને બાપા ભૂલી ગયા છે કે આપણે અહીંયા છે એ ભાવમાં બાપાને રહેવા દો ને આપણે આપણા ભાવમાં રહે. યુ રિમેમ્બર નેમ? હા, બિકોઝ નેમિનાથ ભગવાન છે ત્યાં. એટલે તને કેવા ભગવાન જોઈએ છે? દયાળુ ભગવાન જોઈએ કે દશાવાન ભગવાન જોઈએ? તું સ્વાર્થી હશે, સાંસારિક ભાવવાળો હશે તો તને દયાળુ ભગવાન જોઈશે. પણ તું સીકર હશે તો કે મને શુદ્ધ દશાવાળા ગુરુ જોઈએ, મારા પ્રોબ્લેમ દૂર કરી આપે, મારી ડિઝાયર પૂરી કરી આપે. એવા ભગવાન મને જ નથી જોઈતા. મને ભગવાન એવા જોઈએ છે કે જે પોતાના વિતરાગ ભાવમાં રહે અને એમના દર્શન ભજન કરતા કરતા હું વિતરાગ ભાવમાં સારું. ઇટ સ્ટાર્ટ્સ વિથ ઉપશમ ભાવ, ઇટ એન્ડ્સ વિથ વિતરાગ ભાવ. ઉપશમ એટલે ગ્લેડ એક્સેપ્ટન્સ, સ્વીકાર ભાવથી સ્ટાર્ટ થાય અને વિતરાગતામાં પૂરી થાય. આ ઉપશમ ભાવમાં આત્મા જેટલો ભલે એટલા તમે વિતરાગતા તરફ જાઓ. દેટ્સ ગ્રેજ્યુએશન. ધીસ ઇઝ પ્રી સ્કૂલ, દેટ ઇઝ ગ્રેજ્યુએશન. અને આવી રીતે ધીમે ધીમે પરમ શાંત ભાવમાં સરકતા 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 વિતરાગ ભાવમાં જવાનું. લેટ 90s મમ્મીએ માસખમન કર્યું હતું. શી ઇઝ સિટિંગ હિયર. અને એને I think it must be 1995-96. તે વખતે માસખમન was not so easy. It was like something very great. અને એ તો ગોવા હતી એની ફ્રેન્ડ સાથે. અને અમે પેલું વાર્ષિક અઠ્ઠમ કરીએ એટલે એ બી એ કે હું અહીંયા કરી લઉં છું, અમે બોમ્બેમાં કર્યું. પછી કે મારા ભાવ વર્ધમાન થાય છે. તો મેં કીધું ભલે 28 કર. પછી 8 ઉપવાસ કર્યા પછી કે મારા ભાવ હજી વર્ધમાન થાય છે. મેં કીધું મારા તો શાંત થઈ ગયા છે, આપણે પારનું કરી દીધું. વર્ષોથી 3 કરું. આ ડાયાબિટીસ આવ્યું પછી નથી કરતો, બાકી વર્ષોથી 3 ઉપવાસ અઠ્ઠમ કરું અને એનાથી ઓછા ભાવ બી ન થાય પણ વધારે બી ન થાય, શરીરની મર્યાદા. અને એને 10 કર્યા, પછી 12 કર્યા, પછી કે કરી લઉં માસખમન. મેં કીધું જો તારે આ આરાધના કરવી હોય, આ આરાધના કંઈ વારંવાર થતી નથી. એક ઉપવાસ કરી લે પણ 1 મહિનાના. મેં કીધું તો પછી યુ શટ યોર સેલ્ફ ઇન અ રૂમ. આજથી 30th ઉપવાસ સુધી તું મૌન લઈ લે, તું તારી સાધનામાં રહે. ડોન્ટ ઇવન મીટ એનીવન. અને જેમ જેમ ખબર પડે તો શાતામાં પૂછવા માટે આવે. મેં કીધું બધાને હું કેટર કરીશ પણ તારી પાસે જવાબી નહીં દઉં. તું આત્મભાવમાં રહે. સ્વાધ્યાય કરતી હતી, 1 વાર સવારના પૂજા કરવા જાય, બાકી આખો દિવસ સામાયિકમાં રહેતી હતી અંદર. અને બધા મહેમાનોને આવે, આમ તો બપોરમાં 2 થી 5 મારું મૌન હોય, પણ મેં કીધું કે હું છોડી દઉં છું, તું કર. અને જેટલા ગેસ્ટ આવે ને હું પૂછું ચાલે છે જે વ્યવહાર છે તે બધું. મેં કહ્યું આ 94ની વાત છે. મેં કીધું તું કર, કોઈ બીજો વિકલ્પ નહીં કરતી. તારું પારનું તો કે આપણું ઘર આટલું નાનું છે. મંજુમાં હતા ત્યારે
અને બધા માસ કમન સમજીને તો બધા પારનું કરાવે, આપણે નથી તો કશે બહાર રાખવું પડશે. મેં તું કોઈ વિકલ્પ નહીં. એના પારનાની જગ્યા એ પારનું કરવા નીકળી ત્યાં સુધી એને ખબર નહોતી. કેથોલિક જીમખાનામાં હતું. તો વી નીડેડ પ્લેસ, બટ શી ડિડન્ટ નો. એની સાડી મેં હૈદરાબાદથી મંગાવી હતી. તમને બહેનોને ખબર હશે, હૈદરાબાદની જામેવારી કે શું કહેવાય, એ સાડી બહુ સારી હોય. આઈ વોન્ટેડ માય મધર ટુ લુક ગુડ. તો એને એ બી ખબર નથી કે એની સાડી કઈ છે. એને એ બી ખબર નથી કે પારનું ક્યાં છે, પારનું કોણ કરાવવાનું છે, પારનામાં કેટલાને બોલાવ્યા. એને મેં કોઈ વિકલ્પ કરવા દીધા નહીં કે ઉપવાસ કરજે, અનશન નહીં કરતી, ઉપવાસ કરજે. અને તારા આત્માની નિકટ આ વારંવાર થતી નથી. અત્યારના એક ઉપવાસ નથી કરી શકતી, બાકી વર્ષી તપ સીધી તપ બધું કર્યું, પણ હવે એક ઉપવાસ નથી કરી. ઠીક છે, વીર્યાંતરાય કર્મનો ઉદય, પણ જ્યારે કરે ત્યારે તું નિકટ. આ 2 જણ બોલશે ને, શાતામાં છો રેખાબેન તમે તો આમ કરી દીધું, એમાં જરાક લયું સ્વરૂપ અને વૃત્તિનું ગ્રહ્યું વ્રત અભિમાન, તો મેં તારું તો આખું માસ્કમન ખલાસ થઈ જશે. So let's try in the right way, in the right direction. પરમ શાંત, પ્રતિક્રિયા રહિત, રિએક્શન જ ન થાય. એક જણા મને પૂછ્યું કે હું સવારના આવી શકતો નથી, તમે સંવર અધિકાર લેવાના છો તો સંવરનું જરા શોર્ટમાં કહી દો. મેં કીધું આમ ડિટેલમાં કહીશ, આવજો ને સવાર. તો કે ના શોર્ટમાં કહી દો ને. મેં કીધું સંવર એટલે નો એન્ટ્રી નો બોર્ડ અહીંયા લગાવી દો. નો એક્સટર્નલ ઘટના કેન ગો વિધિન and change my inner state. That is Samvar, bas. No admission. Without permission ની વાત જ નથી, પરમિશન મળશે જ નહીં. નો એડમિશન. ઘટના પ્રૂફ બની જાઓ. યુ નો વોટ ઇઝ વોટર પ્રૂફ, રાઈટ? ઘડિયાળ વોટરમાં નાખો તો પણ બગડે નહીં. ઘટના પ્રૂફ થઈ જાઓ તમે. તમે તો સત્સંગ પ્રૂફ થઈ ગયા. તો હવે બોલે રાખો ને તમે. હજી 10 ના 10:15 કરો, હવે અમારું શટ થઈ ગયું છે. સત્સંગ પ્રૂફ નહીં, ઘટના પ્રૂફ થાય. કોઈ બી ઘટના, અનુકૂળતા, પ્રતિકૂળતા, પ્રતિકૂળતામાંથી સડનલી અનુકૂળતા કે અનુકૂળતામાંથી સડનલી પ્રતિકૂળતા, આઈ એમ ગોઈંગ ટુ બી રિએક્શનલેસ, બીકોઝ હું વિતરાગનો પરમ શાંત રસમય ધર્મની આરાધના કરું. આવો વિતરાગનો પરમ શાંત રસમય ધર્મ એનો નિશ્ચય પૂર્ણ સત્ય છે. એનો નિશ્ચય થવો જોઈએ. બહુ મહત્વનું છે આ નિશ્ચય. વિતરાગ ભગવાનનું, વિતરાગ ભગવાનના સિદ્ધાંતોનું. કર્મ થિયરી બધી સમજાય છે, પણ ઉદય વખતે બ્લેમ જ કરીએ છીએ. તે વખતે કર્મ બી યાદ નથી આવતા. એટલે શ્રદ્ધા દ્રઢ જોઈશે, કારણ કે આ પૂર્ણ સત્ય છે. એવો નિશ્ચય રાખવો. નિશ્ચયમાં સંકિત રહેલું છે. નિશ્ચય રાખવો એટલે કે જેનો નિશ્ચય દ્રઢ, એ કોઈ બી પરિસ્થિતિમાં વિચલિત નહીં થાય. શ્રદ્ધાથી તો નહીં જ, ચારિત્રથી થાય તો બી શ્રદ્ધાથી તો નહીં. ગમે તેવી અનુકૂળતા પ્રતિકૂળતા આવે, ગમે તે સ્થિતિમાં, ગમે તે ભોગે, એ નિશ્ચય એને બચાવે છે. નિશ્ચય છે એનો વિતરાગનો, વિતરાગના સિદ્ધાંતનો, વિતરાગના ધર્મનો, અને એ દ્રઢ હોવો જોઈએ. ધર્મ પરમ શાંત રસમય ધર્મનું આરાધનથી તો શું અપેક્ષા રાખે? લાસ્ટ 2 મિનિટ્સ, યસ. પોપટની વાત કરી દો. એક પંડિતને ત્યાં પોપટ હતો, 5 જણ, અને સીતારામ સીતારામ, કોઈ બી આવે તો સીતારામ સીતારામ બોલ્યા કરે. બાજુવાળાને ત્યાં બી એક પોપટ હતો, ગાળો જ આપ્યા કરે. ખબર નહીં કઈ રીતે શીખ્યો હશે પોપટ, પણ કોઈ બી આવે ગાળો આપ્યા કરે. એટલે પેલા બેન ગયા પંડિત પાસે કે મારા પોપટને તમારા પોપટ સાથે થોડા દિવસ એક પાંજરામાં રાખે, પેલું સત્સંગતિ, શું સત્સંગ લાભ થાય ને સત્સંગથી, એમ. એટલે તમને ખબર છે શું થયું હશે? કથા મારી છે અને પૂરી કરો છો તમે. મૌલિકજી કહે છે કે આ ગાળો બોલતો થઈ ગયો ને આ સીતારામ સીતારામ, એવું મારી કથામાં નથી. તો તમે આગળ બોલો તો પછી.
પેલો સીતારામ બોલતો બંધ થઈ ગયો અને પેલો ગાળું બોલતો બી બંધ થઈ ગયો. કેમ? કારણ કે આને નર પોપટ જોઈતો હતો, આને માદા પોપટ જોઈતી હતી. એ મળી ગયું. હવે ગાળું બોલવાની પણ જરૂર નથી, સીતારામ બોલવાની બી જરૂર નથી. અરે ધર્મ પાસે તમે શું અપેક્ષા રાખો છો? પરમ શાંત રસમય સ્થિતિ સિવાય બીજી કોઈ અપેક્ષા નહીં રાખો. લક્ષ્મી, અધિકાર, પરિવાર, પ્રોબ્લેમ દૂર, ઈચ્છા પૂર્તિ, આ કંઈ નહીં. બસ પરમ શાંત રસમય ભાવ દશામાં રહો. તમને થાય કે આટલા ધાર્મિક, રામકૃષ્ણ પરમહંસને કેન્સર, રમણ મહર્ષિને કેન્સર, બુદ્ધ આટલી વિપાસના કરતા હતા તો બી ઝેરથી મૃત્યુ, ભગવાન મહાવીર શુક્લ ધ્યાનમાં હતા તો બી 6 મહિના લોહીના જાડા, 32 વર્ષે જીસસ વોઝ ક્રુસિફાઈડ, 33 વર્ષે શંકરાચાર્યની આટલી શાસ્ત્રની રચના કરી અને દેહનો અંત થયો. 34 વર્ષે વિવેકાનંદ, જરથુસ્ત્ર, પરમ કૃપાળુ દેવ, આ બધાને ધર્મે મદદ નહીં કર્યો. તો કે તું કે છે ધર્મએ મદદ ન કર્યો, એમને પૂછી જુઓ તો કે અમે પરમ શાંત દશામાં રહ્યા, ક્રોસ પર બી પરમ શાંત દશામાં રહ્યા, ઝેર કે લોહીના ઝાડા થયા તો બી પરમ શાંત, સંગ્રહણીનો રોગ થઈ ગયો તો બી પરમ શાંત, દમનો રોગ થઈ ગયો તો બી પરમ શાંત, કેન્સર થયું. અમને ધર્મએ ઘણું આપ્યું. તમે શું અપેક્ષા રાખો તમે જાણો. એટલે આવો દ્રઢ નિશ્ચય કરી અને વિતરાગનો ધર્મ, પરમ શાંત રસમય, પરમ શાંત રસનું જ આરાધન કરો, પરમ શાંત રસમય દશાની પ્રાપ્તિ કરો. આરતીના અનુષ્ઠાનમાં જોડાય. રસમય ને પરમ શાંત અનુભવનો નિચોડ આપ્યો રે. હે ધર્મનો ધબકાર એવા, ધર્મનો ધબકાર એવા સજીવન મૂર્તિ રે. ધર્મની એવી મોજ મારેવું, મોજ મારેવું રે. પ્રભુ તરફ ગતિ કરાવે, પરમાનંદનો સ્વાદ ભરેલો રે. હે રસમય ધર્મ તે એવો, રસમય ધર્મ તે એવો વિરાટ ખોલે રે. ધર્મની એવી મોજ મારેવું, મોજ મારેવું રે. પ્રતિક્રિયા ઉત્તેજના રહિત પરમ શાંત ધર્મ બતાવ્યો રે. ઓમ ઇગ્નોરાય નમઃ, ઓમ ઇગ્નોરાય નમઃ મંત્ર આપ્યો રે. મોજ મારેવું, મોજ મારેવું, મોજ મારેવું રે. મોજ મારેવું, મોજ મારેવું, મોજ મારેવું રે. મન વચ કાય કર્મને સોંપી, આત્મા પ્રભુને સોંપી રે. હૃદય આંદોલિત થાય, હૃદય આંદોલિત થાય, ઝરણા ફૂટે રે. મોજ મારેવું, મોજ મારેવું, મોજ મારેવું રે. પૂર્ણ સત્ય ધર્મ છે એવો, પૂર્ણ સત્ય ધર્મ છે એવો નિશ્ચય રાખું રે. મોજ મારેવું, મોજ મારેવું, મોજ મારેવું રે. પ્રભુ મળ્યાના કેફ મારેવું, પ્રભુ મળ્યાના કેફ મારેવું, મોજ મારેવું રે. મોજ મારેવું, મોજ મારેવું, મોજ મારેવું રે. जयवंत वरतो राज राजेश्वर अवनी पर चिरकाळे. जयवंत वरतो राज राजेश्वर अवनी पर चिरकाळे. युग पुरुष प्रभु परम कृपाळु तब आरती अंतर अजवाड़े. युग पुरुष प्रभु परम कृपाळु तब आरती अंतर अजवाड़े. शुद्ध भक्ति
मिटाविए तब द्वारे। आरती अंतर अजवाड़े। मोहनिद्राथी जगाड़े तब वाणी, तप्त हृदय ने ठारे। स्वानुभव केरा रणकार थी गूंजे, सूर वितरागी रे लावे। मार्ग भूले लाने निष्कारण करुणा, हेते सन्मार्गे वाड़े। वचनों आज्ञाए आज्ञा थी समगितनु, बीज आत्म मावावे। वचनों आज्ञाए आज्ञा थी समगितनु, बीज आत्म मावावे। वचनामृत भव जड़ तारे। युग पुरुष प्रभु परम कृपाळु, तब आरती अंतर अजवाड़े। कृपाळु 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 कृपाळु। अविरत वहती तब करुणा निधारा, जीव तर अमारू भींजवे। विराट मां विलीन थवाने, लई जाए असीम ना किनारे। सामर्थ सठवारो सा पड़ियो, हवे जन्म कृतारथ करिए। राज प्रभु ने भजता भजता, राज सरीखा बनिए। राज प्रभु ने भजता भजता, राज सरीखा बनिए। वारस साचा थइए। युग पुरुष प्रभु परम कृपाळु, तब आरती अंतर अजवाड़े। महावीर स्वामी भगवाननी जय, परम कृपाळु देवनी जय, सद्गुरु देवनी जय, पर्वाधिराज पर्युषण पर्वनी जय, आजना आनंदनी जय। ओम